निज मन मुकुर सुधारी बरनउ रघुबर बिमल जसु जो दायक फलचारी बुद्धिहीन तनु जान के सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर जय कपीश तिहु लोक उजागर राम दूत तुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन बरन विराज सुबेशा कानन कुंडल कुंचित केसा हाथ वज्र और ध्वजा विराजे कांधे मूज जनेऊ साजे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज संवारे लाय सजीवन लखन जियाए श्री रघुवीर हर शिउर लाए रघुपति किन्ही बहुत बढ़ाई तुम मम प्रिय भरत सम भाई सहस्र वदन तुम्हरो जस गावे अस कही श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहित अहिसा जम को देव दिगपाल जहाते कवि को विद कहि सके कहाते तुम उपकार सुग्रीव हि किन्हा राम मिलाय राजपद दिन्हा तुम्हरो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना जुग सहस्र जो जन पर भानु लील्योताहि मधुर फल जानु प्रभु मुद्रिका मिलि मुख माही जलधि लांघि गए अचरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुमरे तेते राम दुआरे तुम रखवारे हो तन आज्ञा बिनु पैसारे सब सुख लहे तुम्हारी शरना तुम रक्षक काहू को डरना आपन तेज संहारो आपे तीनों लोक हाँकते कांपे भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत बीरा संकट ते हनुमान छुड़ावे मन क्रम बचन ध्यान जोलावे सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे चारो युग पर ताप तुम्हारा हे पर सिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नव निधि के दाता असबर दीन जान की माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा तुम्हारे भजन राम को पावे
जन्म जन्म के दुख बिसरावे, अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई, और देवता चेतन धरई, हनुमत से सर्व सुख करई, संकट हरे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई, जो सत बार पाठ कर कोई, छूटे बंदी महा सुख होई। जो यह पढ़े हनुमान चालीसा, हो ये सिद्धि साखी गौरीसा, तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महडेरा। पवन तनय संकट हरन, मंगल मूरति रूप, राम लखन सीता सहित, हृदय बसो सुर भूप। सियावर राम चंद्र प्रिय हो, राधावर कृष्ण चंद्र प्रिय हो, उमापति महादेव प्रिय हो, पवन सुत हनुमान प्रिय हो, बोलो भाई सब संतन प्रिय हो। हरि ओम। आनो भद्रा क्रतभूयन्तु विश्वतो दब्दासो अपरितास उद्विद देवा नो यथा सदमिदबुदे असन्न प्रायो रक्षितारो दिवे दिवे देवानां भद्रा सुमति रुजुयतां देवानां रातिरविनो निवर्तताम् देवानां सत्यमुपसेदिमा वयं देवान् आयु प्रतिरन्तु जीवसे तान् पूर्वया निविदा भूमहे वयं पगं मित्रमदिदिं दक्षमश्रिदं अर्यमणं वरुणं सोममश्विना सरस्वतीन सुभगामयस्करत तन्नो वातो मयोपुवातु भेषजं तन्माता पृथिवी तत्पिता द्योः तद्ग्रावाण सोमसुतो मयोभुवस्तदस्विना शृणुतं धिष्णायुवं तमीशानं जगतस्तस्तुषस्पतिं धियं जिन्वमवसे भूमहे वयं भूषानूयता वेदसाम सद्हृदे रक्षिता पायुरदद्ध स्वस्तये स्वस्ति न इन्द्रो वृतश्रवाः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्षो हरिशनेमि स्वस्ति नो बृहस्पतिर्दधातु वृषदस्वा मरुत वृष्णीमातर शुभं यावानो विदधे सुजग्मय अग्निजिह्वा मनवः सूरचक्षसो विश्वे नो देवा अवसागमन्निह भद्रं कर्णे विश्वयाम देवा भद्रं पश्ये माक्षभिर्यजत्राः स्थिरैरङ्गे स्तुष्ट्वांसस्तनूभिर्यशेम देवहितं यदायुः शतमिन्नो शरदो हन्ति देवा यत्रा नश्चक्राचरसन्तनूनां पुत्रासो यत्र वितनो भवन्ति मानो मध्यारीरिषतायुर्गन्तो यो शान्तिरन्तरिक्षं शान्ति पृथिवी शान्ति प्रापश्शान्ति रोषदयशान्ति वनस्पतयशान्ति विश्वे देवा शान्ति ब्रह्म शान्ति सर्वं शान्ति शान्तिरेव शान्ति सामा शान्तिरेधि एवा एव एवा यज्ञे एवा इन्द्रः एवा हि भूषण एवा हि देवा पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदस्यते पूर्णस्य पूर्णमादाय
पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ। पूज्य बापू, उपस्थित संतो, महंतो, विशिष्ट महानुभावो, आ कथा में देश में अने विदेश में कथा श्रवण करता सौ भाई बहनों ने प्रणाम अने जय सियाराम। श्री सौराष्ट्र निम्बार्क धाम मोटा मंदिरना आश्रय आ महामहोत्सव उजवाई रह्यो छे, जेना अंतर्गत पूज्य बापूना व्यासासने रामकथा गान अहीं थई रह्यु छे। इस समय मोटा मंदिरना महंत बापू तरफ थी पण आप सौनु हार्दिक स्वागत करू छू। भगवान निम्बार्काचार्य आ समग्र उपासनाना केन्द्र में छे। मोटा मंदिर अने सर्व निम्बार्कीओ एने अनुसरे छे। એટલે આપણે પણ સૌ નિંબાર્ક ભગવાન દ્વારા રચાયેલા સ્તોત્રો, એમના જે શબ્દ બ્રહ્મ છે, એનું શ્રવણ કરીએ। ભગવાન શ્રીનું એક પ્રાતસ્મરણમ નામનું સ્તોત્ર છે। પ્રાતસ્મરામિ युग के लिरसाभिषिक्तं वृंदावनं सुरमणीयमुदार वृक्षं सौरी प्रवाह वृतमात्मगुण प्रकाशं युग्मांग्रिरेणुकणिकां चित्तसर्वसत्वं। प्रातस्मरण पछी राधाष्टकम एमनी जे एक रचना छे एनो एक श्लोक। स्ववासोपहारं यशुदासुतं वा स्वदध्यादिचौरं समाराधयन्तिं स्वदाम्नोदरे या बबन्धाशु निव्या प्रपद्येनु दामोदर प्रेयसिंताम्। पूज्य बापू नित्य समय करता 10 मिनिट वेला आवी गया छे, एटले आपणे एमने कथा माटेनो पूरो समय आपवो छे। पण એક બે નાનકડા ઉપક્રમ લઈ લઈએ। એક બાળકી કુમારી આધ્યાબા યશપાલસિંહ જાડેજા ભુણાવા ગામના મનુભા દાનુભા જાડેજાના એ પ્રપૌત્રી અને અગ્રણી દાતાશ્રી અજીતસિંહ મનુભા જાડેજાના પૌત્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી તથા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ જીતુભા રાણાના એ ભાણીબા થાય છે। એમની પ્રતિભાથી એ આદરણીય મોદી સાહેબ સુધી પહોંચ્યા છે। એમની પાસે એમણે વક્તવ્ય આપ્યું છે અને સ્કૂલમાં વક્તૃત્વ સ્પર્ધામાં પણ એમણે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે। 7 વર્ષની ઉંમર છે આદ્યાબાની। એમને વિનંતી કે એ પોતાની 1.5 મિનિટનું જે વક્તવ્ય આપવાનું છે એ આપે। જ
જય સિયારામ. હું શ્રી મોરારી બાપુના શ્રી પરમ પૂજ્ય મોરારી બાપુ તથા શ્રી જગદીશભાઈ મકવાણા, બિપિનભાઈ ને યજમાન શ્રી કિરીટસિંહ રાણા ને લલિત કિશોર શરણ મહારાજ મોટા મંદિર લીમડીના અહીંયા ઉપસ્થિત મારા બધા જ વડીલોને આદ્યાબા જાડેજાના જય સિયારામ. રામ, રામ વિશે બે શબ્દો. હાથ કાટ કર રખ દુંગા અગર એ નામ સમજ આ જાય તો. કિતની દિક્કત હોગી પતા હૈ અગર રામ સમજ આ જાય તો. ભાઈ રામ રામ તો કહે લોગે પર રામ સા દુઃખ ભી સહના હોગા. પહેલી ચુનૌતી એ હોગી કે મર્યાદા મેં રહેના હોગા. અરે મર્યાદા મેં રહેના મતલબ કુછ ખાસ નહીં કર જાના હૈ, બસ બસ ત્યાગ ગલે લગાના હૈ ઔર અહંકાર જગાના હૈ. અબ અપને રામ લલાઈ કે ખાતર ઇતના ના કર પાઓગે. અરે શબરી કા જૂઠા ખાઓગે તો પુરુષોત્તમ કહેલાઓગે. કામ ક્રોધ સે ભીતર રહે કર તુમકો શીતળ બનના હોગા. બુદ્ધ ભી જિસકે છાવ મેં બેઠે એસા પીપલ બનના હોગા. બનના હોગા યે સબ વહ ભી શૂન્ય મેં રહે કર પ્યારે, તભી તુમકો પતા ચલેગા થે કિતને અદ્ભુત રામ હમારે. તો સબકો રામ પતા હી હોગા, ઘર કે બડો ને બતાયા હોગા. તો બતાઓ તો બતાઓ, અરે પતા હૈ તુમકો ક્યા હૈ રામ? યા હાથ ધનુષ સરકશ મેં બાણ, યા બનમાં જિન્હોને કિયા ગુજારા, યા કૈસે રાવણ મારા? લક્ષ્મણ જિનકો કહેતે ભૈયા, જિનકી પત્ની સીતા મૈયા. ફિર તો યહ વહી કહાની, એક થા રાજા એક થી રાની. કે સચ મેં તુમકો રામ પતા હૈ, યા વો ભી આ કે હમ બતાએ. યા તુમ લોગો કે નામ જપો મેં પહેલે સા આરામ નહીં. યા તુમ લોગો કે નામ જપો મેં પહેલે સા આરામ નહીં. ઇસ જબરદસ્તી કે જય શ્રી રામ મેં સબ કુછ હૈ, બસ રામ નહીં. અરે પલ પલ હસના ભી હૈ ઔર પલ પલ રોના ભી હૈ રામ. સબ કુછ પાના ભી હૈ ઔર પાકર ખોના ભી હૈ રામ. કામ બુદ્ધ બ્રહ્માજી કે કુલ સે હોકર જો જંગલ મેં સોએ હો, જો અપની જીત કા હર્ષો રાવણ કી મોત પે રોએ હો, શિવજી જિનકી સેવા ખાતિર મારુખ રૂપ મેં આ જાય, શેષ નાખુ લક્ષ્મણ બનકર જિનકે રક્ષક હો જાય. ઔર તુમ લોગ કામ ક્રોધ છલ કપ અહંકાર સીને સે લગા કે સો જાઓગે, તો કૈસે ભક્ત બનોગે ઉનકે, કૈસે રામ સમજ પાઓગે. અઘોર ક્યા હૈ પતા નહીં ઔર શિવજી કા વરદાન ચાહીએ, બ્રહ્મચર્ય કા ઇલ્મ નહીં ઔર ઇન ભક્ત સ્વરૂપ હનુમાન ચાહીએ. ભગવા ક્યા હૈ ક્યા હી પતા પર લહેરાના સબકો હોતા હૈ, ભગવા ક્યા હૈ વહી જાને જો ભગવા ઓઢ હૈ સોતા હૈ. રામ સે મિલના રામ સે મિલના રામ સે મિલના હૈ ના તુમકો, નિશ્ચિત મંદિર જાના હોગા, ઉસસે પહેલે ભીતર જાસંગ અપને રામ કો લાના હોગા. અવધપુરી કા ઉત્સવ થા, સબને ખૂબ મનાયા, કોઈ કસર નહીં છોડા, ક્યુંકિ મેરે રામ આયે હૈ. જય સિયારામ. ઔર હા, અમે ભી અયોધ્યાના. મેં સનાતન ધર્મ કી યોદ્ધા આદ્યાબા જાડેજા. ભારત સંતો કી ભૂમિ હૈ, ઇસલિયે તો કહેતે હૈ કે ભારત જમીન કા ટુકડા નહીં. ભારત જમીન કા ટુકડા નહીં, જીતા જાગતા રાષ્ટ્રીય પુરુષ હૈ. હિમાલય મસ્તક હૈ, ગૌરી શંકર શિખા હૈ, કશ્મીર કિરટ હૈ, પંજાબ ઔર બંગાળ દો વિશાલ કંધે હૈ, વિંધ્યાચલ કટી હૈ, નર્મદા કરગની હૈ, પૂર્વી ઔર પશ્ચિમી ઘાટ દો વિશાલ જંઘાએ હૈ, કન્યાકુમારી ઇસકે ચરણ હૈ, સાગર ઇસકે પખારતા હૈ, પાવસ કે કાલે કાલે મેઘ ઇસકે કુંતલ કેશ હૈ, ચાંદ ઔર સૂરજ ઇસકી આરતી ઉતારતે હૈ. યહ વંદન કી ભૂમિ હૈ, અભિનંદન કી ભૂમિ હૈ. યહ વંદન કી ભૂમિ હૈ, અભિનંદન કી ભૂમિ હૈ. ઇસકા કંકર કંકર શંકર હૈ, ઇસકા બિંદુ બિંદુ ગંગા જલ હૈ. હમ જીએંગે તો ઇસકે લિયે, હમ મરેંગે તો ઇસકે લિયે. ઔર મરને કે બાદ ભી યદિ ગંગા મેં બહેતી હુઈ હમારી અસ્થિયો કો યદિ કોઈ કાન લગા કર સુનેગા, તો કેવલ એક હી આવાઝ સુનાઈ દેગી, ભારત માતા કી જય, ભારત માતા કી જય. ધન્યવાદ. આદ્યાએ સૌને પ્રસન્ન કર્યા, બાપુ એમને પ્રસાદ આપે છે. આપણે ત્યાં સંતવાણીના સંશોધનનું કાર્ય કરતા બહુ ગણ્યા ગાંઠ્યા માણસો છે. એમાંના એક જેણે સૌથી વધુ કામ કર્યું છે વર્ષોથી, એ ભેખ દર લઈને એ આનંદ આશ્રમ ગોગાવદરમાં બેઠા છે, એવા સંતવાણીના સંશોધક મહામંડલેશ્વર શ્રી નિરંજન રાજ્યગુરુ પણ બે ચાર મિનિટ પોતાનો ભાવ વ્યક્ત કરશે. નિરંજન રાજ્યગુરુ. જય સિયારામ.
અહીંયા પરમ વંદનીય પૂજ્ય અને પ્રિય બાપુ નિમાર્ક ધામમાં તમામ ધર્મપંથ સંપ્રદાયોના આચાર્યો શ્રીઓ મહામંડલેશ્વરો સાધુ સંતો મહંતશ્રીઓ એ સૌ પધાર્યા છે, એમના ચરણોમાં વંદના. આપ સૌને જય સિયારામ. આજે આજની ઘડી શા માટે રળિયામણી છે? લીંબડીને આંગણે નો બતું વાગે, લીંબડીને આંગણે રે નો બતું વાગે, શંખ નગારાના નાદ રે મેળો, જય જય ગોપાલનો. મોટા મોટા મુનિવર મેળા માયાવા, લાલ બાપુએ જેને પ્રેમથી વધાવ્યા, દેવળવાળાને દુવાર રે મેળો, જય જય ગોપાલનો. મોટા મંદિરમાં નો બતું વાગે, પ્રભુજ ધામમાં તો નો બતુર વાગે, શંખ નગારાના નાદ રે મેળો, જય જય ગોપાલનો. 68 તીર્થ મેલાયા ગણે એવા, ગંગા જમુનાને ગોમતી રેવા, રમતા થયા છે ચારે ધામ રે મેળો, જય જય ગોપાલનો. મોરારી બાપુ આજ રંગમાં ખેલે, રામ કથાની સાથ વિષ્ણુ જગન મેળે, હરિહરની હાકનું થાય રે મેળો. અને એની સાથે એ જોજો રે તમે આ જગમાં, નિમાર્ક ધામના દેવળમાં ચતુર્ભુજ લાગે આજ બાપુની વાણી, હરિ હર કરી હવે હરિ હર કરી હાથ લૂર થાય, જણણ જણણ જાલ રૂ વાગે વાગે, ઓ જણણ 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 જાલ રૂ વાગે. જીયા દેશ ભક્તિની લે ઉઠી માનવને પંથ બતાવ્યો,
રથ ભૂમિ ને વંદન આ ભવ્ય ભૂમિ ને નિંબાર્ક ધામને આંગણે આ કથા અને મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે બાપુ એમ થાય કે નિંબાર્ક વિચારધારા વિશે થોડીક વાત લોકો સુધી પહોંચે, એમના જે આશ્રિતો હોય એ પણ કેટલીક બાબતોથી અપરિચિત હોય તો એ વાત જાણી શકે. વ્યવહાર ધર્મમાં આપણે કોઈને મળીએ, બે જણા મળે ત્યારે એમ પૂછે કેમ છો, મજામાં. જ્યારે તપ એ સમૃદ્ધિ હતી, અભાવ જેવો કોઈ ભાવ નહોતો, એ વખતે લોકો મળતા ત્યારે એમ પૂછતા કે અપિ તપો વર્ધતે, શું તપ વધે છે. એમ જુદા જુદા સંપ્રદાયના માણસો પણ જ્યારે મળે ત્યારે એમ પૂછે, બાપુએ પોતાની વાત કથામાં ઘણીવાર કરી છે કે તમારી ધર્મશાળા કઈ, તમારી દેવી કઈ, તમારો આહાર શું. તો એ એક લાંબી સૂચિ છે, સંક્ષિપ્તમાં હું એનો ઉલ્લેખ કરું. ખાસ કરીને નિંબાર્ક સંપ્રદાયના જે આશ્રિત ભાઈઓ બહેનો છે એ ધ્યાનપૂર્વક સાંભળે. કેટલીક બાબતોની તો આપણને જાણકારી હતી, પણ સંશોધક શ્રી નિરંજન રાજ્યગુરુએ વિશેષ માહિતી ઉપલબ્ધ કરાવી છે. નિંબાર્ક સંપ્રદાય, સંપ્રદાયનું બીજું નામ રસિક સંપ્રદાય, અવતાર શ્રી હંસ ભગવાન, પ્રથમાચાર્ય નારદજી, દીક્ષા વૈષ્ણવી વિદ્યા, પંચપદી બ્રહ્મ વિદ્યા, આચાર્ય ચક્ર સુદર્શનાવતાર જગદગુરુ શ્રી નિંબાર્કાચાર્યજી, પરમાચાર્ય શ્રી હરિવ્યાસ દેવાચાર્યજી, સિદ્ધાંત દ્વૈતાદ્વૈત, ઇષ્ટદેવ શ્રી રાધે કૃષ્ણ, ઇષ્ટદેવી રુક્ષ્મણીજી, ગોત્ર અચ્યુત, પ્રવર ત્રિપ્રવર, શાખા અનંત આશ્વલાયની, વેદ સામવેદ અને યજુર્વેદ, વેદાંત ભાષ્ય વેદાંત પારિજાત સૌરભ, ઋષિ દુર્વાસા, મુનિ સનકાદિક, ગાયત્રી ગોપાલ ગાયત્રી, મંત્ર શ્રી શરણાગતિ મુકુંદ મંત્ર, વંશ ગોપાલ અષ્ટાદશાક્ષર શ્રી ગોપાલ મંત્રરાજ, તારક બીજ મંત્ર પ્રણવ ઓમકાર અને સહ ગોપાલ ગાયત્રી, પરમધામ વૈકુંઠ, ધામ દ્વારકા, ક્ષેત્ર ગોકુળ, અખાડા ઉજાગર, આશ્રમ અરુણ આશ્રમ, મહેલ પાટ, નિંબધામ, ધર્મશાળા મથુરા, નદી ગોમતી, પરિક્રમા ગોવર્ધન પર્વત, તીર્થ સપ્તમોક્ષપુરી, સુખવિલાસ વૃંદાવન, મુક્તિ સારૂપ્ય, આસન અચલ આસન, રહેણી નિર્દોષ, દેહસ્થાન નાસિકા સર્વાંગ, મહાપ્રસાદ શ્રી ભટ્ટ, વંશ ચંદ્રવંશ ગોપાલ, દેવતા બ્રહ્મા સૂર્ય અને વિષ્ણુ, દેવી રમા લક્ષ્મી તથા વૃંદા, પાર્ષદ સુષેણ, તિલક ઉર્ધ્વપુંડ્ર મધ્યબિંદી તિલક, ચંદન ગોપીચંદન, ભિક્ષા નિષ્કામ ભિક્ષા, માલા શ્યામ તુલસી, આહાર હરિનામ, ઉપાસના રાસ રાસેશ્વર રાધાકૃષ્ણ યુગલ સર્વેશ્વર શાલિગ્રામ, વર્ણ શુક્લ અને જાંબુડી, આદ્ય બ્રહ્મા, પદ્ધતિ વેદાંગ, ભેદ વૃંદા, મઠ વૈકુંઠ, આયુધ સુદર્શન ચક્ર, ઉપવિત જનોઈ વિષ્ણુગ્રંથિ, વસ્ત્રરંગ પિત્ત પીત શ્વેત અને જાંબુડી, ધાગો સૂતર ત્રિતાર, ગાય સુરભિ, ભેખ ભદ્રવેશ, વૃક્ષ તુલસી અને નિંબ કદમ, દેશ અગમ દેશ, નામ જય ગોપાલ, વર્ણ અવર્ણ, મઢી દ્વાર દ્વારા દ્વારા શ્રી વૈષ્ણવ,
વટ, બંસીવટ, નગરી, નવદ્વારી, કુળગોળ, જે તે કુળના પુરોહિત, શબ્દ આહત, ઉચ્ચાર અઘોષિત, પદ્ધતિ વૈષ્ણવી ષોડશોપચાર, પૂજા ગોપાલ સ્વરૂપ અષ્ટપ્રહરી, વિષ્ણુવાહન ગરુડ, ગુરુગાદી નિંબાર્ક પીઠ, પુષ્કર ક્ષેત્ર, કિશનગઢ જિલ્લો અજમેર રાજસ્થાન, બીજી ગાદી અરુણાશ્રમ, શપથ રકમ તુલસી શાલિગ્રામ, તારક મંત્ર શ્રી કૃષ્ણાય નમઃ, માન્યતા પ્રસ્થાન ચતુષ્ઠય અને પ્રસ્થાન ત્રય, ઉપનિષદ વેદાંત ગીતા ઉપરાંત શ્રીમદ્ ભાગવતજી અને પૂરી જગન્નાથજી. વેદાંત કામધેનુ દશ શ્લોકીનો એક શ્લોક. સ્વભાવતો પાસ્ત સમસ્ત દોષમ અશેષ કલ્યાણ ગુણૈકરાશિમ વ્યુહાંગિનમ બ્રહ્મ પરમ વરેણ્યમ ધ્યાયૈવ કૃષ્ણમ કમલેક્ષમ હરિમ. શ્રી રાધા સર્વેશ્વરો વિજયતે. શ્રી હંસ ભગવાન, શ્રી સનકાદિ મહર્ષિ, શ્રી દેવર્ષિવર્ય શ્રી નારદજી, શ્રી સુદર્શન ચક્ર અને શ્રી સુદર્શન ચક્રાવતાર આદ્યાચાર્ય જગદગુરુ શ્રી ભગવાન નિંબાર્કાચાર્યને પ્રણામ. સશંખચક્રમ સકિરીટકુંડલમ સપીતવસ્ત્રમ સરસીરુહેક્ષણમ સહારવક્ષસ્થલકૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુમ શિરસા ચતુર્ભુજમ. અને પૂજ્ય બાપુને માનસ ચતુર્ભુજ માનસનું ગાન કરવા માટે પ્રાર્થના. જય સિયારામ.
વંચિતે राम
ये ये राम Oh.
सरोजमन मुकुर सुधा मरण रघुवर Oh,
तुलसीदास जी महाराज प्रिय Oh,
બાપ સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિર લીંબડી ના આ સાત્વિક પ્રસંગે અનેક પ્રસંગો આ કથાની સાથે આ પ્રતિષ્ઠાની સાથે જોડાયેલા છે એવા રૂડા પ્રસંગે નવ દિવસીય રામકથાના ત્રીજા દિવસમાં આપણે પ્રવેશ કરીએ માનસ ચતુર્ભુજ ત્યારે ભગવાન હંસ પ્રભુથી લઈને આજ સુધીની પ્રવાહી અને પવિત્ર નિંબાર્કી પરંપરા ને માનસિક રૂપે સાષ્ટાંગ પ્રણામ કરીને પૂજની લીમડી મહંતશ્રી પૂજ્ય મોટા બાપુની ચેતનાને પ્રણામ અને વર્તમાન ગાદીપતિ બાપુને પણ પ્રણામ. એમના આમંત્રણથી અને એમના પ્રતિ સાધુભાવ રાખતા સૌ મારા વિધવિધ ક્ષેત્રના પૂજની સંત મહંત ભેખ ભગવાન એ સૌને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. જે મનોરથીઓ છે આ કથામાં પોતાના ભાવથી જોડાયા છે, ઉદારતાથી જોડાયા છે, એ બધા જ મનોરથી અને એમના પરિવારને પણ સ્મરું. સમાજના વિધવિધ ક્ષેત્રના સૌ આદરણીય મહાનુભાવ આપ સૌ મારા શ્રોતા ભાઈ બહેનો સૌને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. જય સિયારામ. કથાના પૂર્વ ભાગમાં યાની ગાયન શરૂ હોય એના પૂર્વ ભાગમાં એક નાની દીકરીએ એક સુંદર વક્તવ્ય પેશ કર્યું. બધાને બહુ આનંદ થયો. દીકરી માટે ખૂબ ખૂબ વ્હાલ અને મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ભજન સંદર્ભે જેમ હરીશભાઈએ કહ્યું તેમ કે જેમણે બહુ સંશોધન કર્યું, બહુ ઊંડા ઉતર્યા, મહામંડલેશ્વર નિરંજનભાઈ, એમણે પોતાના પદોમાં લીમડીનો મહિમા ગાયો, આ કથાનો મહિમા ગાયો, એમના હૃદયમાં જે ભાવ ઉછાળા મારતા હતા અને એ સૂર પકડીને એમણે જમાવટ કરી. ઘોઘાવદરને પ્રણામ. અને હરીશભાઈએ એમના સંશોધનનો આધાર લઈને અમારી નિંબાર અમારી જ નહીં આપણા બધાની, કારણ કે નિંબાર્ક પરંપરા જે છે એ બધાનો સમન્વય છે. અમારા જગતગુરુ આચાર્ય જ્યારે વર્તમાન હતા, અત્યારે તો ગાદીપતિ યુવરાજજી છે જગતગુરુ, પણ જે હતા એમની પાસે અમારે નિંબાર્કી પરંપરાના ઘણા મહાપુરુષો મારા તરફ સદભાવને લીધે અને થોડોક પંથનો અઠાગ્રહ પણ, એ હંમેશા ફરિયાદ કરે હું સલેમાત જવા જાઉં. એ તો સરળ ચિત્ત બધા જાણે કેટલા ભદ્ર પુરુષ મારા જગતગુરુ હતા. એની પાસે એક જ ફરિયાદ કરે કે બાપુને તમે સમજાવો કે
એ રુદ્રાક્ષની માળા ન પહેરે, તુલસીની પહેરે. કારણ કે આપણી પરંપરામાં તુલસીની કંઠી હોવી જોઈએ. અને ખાલી રામની કથા જ ન કરે પણ ભાગવતની કથા પણ કરે એવું બાપુને કહું. એવા અમારા એક મંત્રીજી બહુ જ આગ્રહી, અમદાવાદ નૃસિંહ મંદિરના મહંત. કારણ કે આપણે સાધુ થઈએ ને પણ સ્વભાવ તો જ્યાંથી આપણે આવ્યા હોઈએ ને એ સાથે લઈને આવ્યા હોઈએ છીએ. એટલે મૂળ સ્વભાવ સાધુ વેશ પછી પણ કા એ સ્વભાવને બદલતા બદલતા તો બહુ ભજન કરવું પડે દીગુ બાપુ. કાં તો કોક તમારો બેરખો ફેરવી દે તો મેળ ખાય, એમને તો મેળ. એ થોડા કડક સ્વભાવ બાપુ જાણે. પણ આપણા જગતગુરુએ મને કોઈ દિવસ આગ્રહ ન કર્યો. એક જ વસ્તુ કહેતા કે બાપુ સમન્વય કરે છે, એ જેમ કરે એમ કરવા દો. કોઈ દિવસ નહોતો. પણ હવે મારે એને કેમ કહેવું કે ભાઈ ગળામાં હું રુદ્રાક્ષ પહેરું છું પણ એનો મેર તુલસીનો છે. અને આ મેર પૂરતી હું નિંબારકી રહું ને તો બહુ, આટલા પૂરતી, આટલા પૂરતી. મારે આખું નથી તું આપણું કામ નહીં, એ તો ભગવાન નિંબાર્ક. પણ આટલા પૂરતી જે છું ને હું નિંબાર્કી રહું તો એ મારો બેડો પાર. અને હિંમત કરીને કહું કે મને હૃદયથી સાંભળે એનો બેડો પાર. આટલું જોવાય, જુઓ આ દેખાડ, મોટું કરીને દેખાડ, આ તુલસી છે, એમાં બે મણકા પણ તુલસીના અને મેરું આ તુલસી અને આખી તુલસીની માળા. કોકને મારી હોય તો 108 ટાંકા આવે, 108 અને મેરુનો જુદો રૂજાય નહીં એવો ઘા. આ તુલસી છે. જોયા વિચાર્યા વગર, મુંડા ઉતર્યા વગર કોમેન્ટ ન કરો. જેના વિશે કરશો એને કાંઈ નુકસાન નહીં, પછી તમારે એવા ભોંઠા પડવું પડશે કે તકલીફ થશે. બાપુ આવું સ્વામી રામ સુખદાસજી પાસે મારી ફરિયાદો કરે. સ્વામી રામ સુખદાસજી કોઈ દિવસ શબ્દ ન બોલ્યા. અમુક લોકો હજી જીવે છે. હું જ્યારે જાઉં ત્યારે મને એ તરત રામ સુખદાસજીના કાનમાં કહે, બાપુને એમ કહો ને આમ કરે, બાપુને કહો ને આમ કરે. રામ સુખદાસજી કોઈ દિવસ એક શબ્દ ન બોલે, હસીને વાત કાઢના છે. નિંબાર્ક પરંપરા રસની પરંપરા છે અને રસમાં બધાનો સમાવેશ હોય છે. સાહિત્યના રસ લો, સાહિત્યના લો, ચાલો નવરસ. ભોજનના ષડરસ લો. તુલસી વિનય પત્રિકામાં લખે, જો મોહી રામ લાગતે મીઠે. આ બધા જ રસો અને એમાં સર્વોપરી રસ નિંબારકીઓનો છે. શાંત નિંબારકી કોઈ દિવસ આક્રમક ન હોઈ શકે, એ શાંત હોય, શાંત રસ છે પ્રમાણમાં. બાકી તો સ્વભાવ કામ કરે, પ્રમાણમાં શાંત હોય. તો નિંબારકી પરંપરા આ દાદાએ નિરંજન બાપાએ કેટલું શોધ્યું. અમારું લિસ્ટ તો છે જ અમારી બુકમાં, પણ આખી પરંપરાનું ઘણું વધારે શોધ્યું છે, ઘણું છે. પણ મારે તમને આટલો અઘરો પાઠ ભણાવવો નથી. આ દાદાએ નિરંજન બાપાએ જે લિસ્ટ આપ્યું અને હરીશભાઈએ જે ભણ્યું એની વાચના કરી, આ દીક્ષિત જે થયા છે ને એના માટે ઉપયોગી છે. આપણા જેવા સંસારી તો 7-8 સૂત્રો જો નિભાવી લો ને તોય નિંબારતી. આ તો એની મહેનત છે, એને પગે લાગુ સાહેબ કે આ બ્રાહ્મણ દેવતા આવું કર્યા જ કરે છે, એની મહેનત છે. પણ એ ખરેખર જેમણે દીક્ષા લીધી હોય પછી વિરક્ત થઈ ગયા હોય ને પછી એ મહાપુરુષોએ તો એ રાખવું જ પડે. એ બધું જ કેટલું લાંબુ લિસ્ટ છે, મને ઘણું યાદ નહોતું, એટલું લાંબુ લિસ્ટ છે. પણ મને સ્મરણ થયું નિરંજન બાપાને લીધે
કે આ લિસ્ટની જે એક સંપાદન કરેલું લિસ્ટ અમારી પરંપરામાં જે આવ્યું. અને બાપુ, હું જ્યારે રામાયણ ભણતો હતો ત્યારે દાદાની સામે એ વાત આવી અને ત્યારે મેં પૂછ્યું, એ વખતે તો આપણી ઉંમર કેવી કેટલું સમજાય, પણ મેં પૂછેલું કે દાદા આમાંથી કેટલું કરીએ તો આપણે નિંબારકી ગણાઈએ. અને એણે જે મને માર્ગ કરી દીધું એટલી વાત હું તમને કહું, કારણ કે આપણે સંસારી છીએ. આ બધા ત્યાગી પુરુષોએ આ બધું યાદ, ત્યાગી પુરુષોએ આ યાદ રાખવું, આનો ત્યાગ ન કરવો. બીજી બધી વસ્તુનો ત્યાગ કરવો પણ આનો ત્યાગ ન કરવો. આપણે તો સંસારી લોકો છીએ. આ ચતુર્ભુજમાં જે ચક્ર છે ને એ આપણા માટે છે, એ આ ત્યાગીઓ માટે નથી. એ સંસાર ચક્રમાં 84 લાખ યોનિમાં ફરનારા આપણે બધા છીએ, એનું પ્રતીક છે આ સુદર્શન ચક્ર વિષ્ણુ ભગવાનના હાથમાં. તો હું તમને, મને જે શીખવ્યું એ કહી દઉં. આ તો તમે ટેપ થઈ ગયું છે, વારંવાર સાંભળજો. નિરંજન બાપાવાળી વાત અને હરીશભાઈ કથિત એમણે જે રજૂ કર્યું એ તો સાંભળજો. હું એકાદ વખત જ સાંભળી કે આટલું લાંબુ લિસ્ટ છે એ, અથવા તો હું કોપી લઈ લઈશ હરીશભાઈ પાસેથી. છોકરાઓ તમે એક એક કોપી લઈ લેજો, પાઠ તો કરીએ. પણ બધાને કેટલું અનુકૂળ પડે, મને કેટલું. પણ મને જે બતાવ્યું છે મારા પ્રભુએ, મારા બુદ્ધ પુરુષે, એ તમને થોડુંક સરળતાથી કહી દઉં. એક જે વધારે વધારે મને ગમતી વાત છે અમારે નિંબારકીઓમાં, કે જ્યારે પૂછાય કે તમારો આહાર શું, ત્યારે ભાખરી, શાક, દૂધ, રોટલો, રાતનો ટાઢો રોટલો, મોળું દહીં, ને એવું કાંઈ કહેવાતું નથી. ગાંઠિયા જલેબીના નામ લેવાતા નથી. મરચાંના ભજીયાનું તો નામ હાવ નિષેધ છે, એ લેવાતું નથી. દાળ ભાત શાક રોટલીની વાત નથી, ને માલપુઆની વાત નથી. બીજી કોઈ એક જ વસ્તુ અદ્ભુત લાગે છે મને, મને મને બહુ આનંદ છે. આ વસ્તુ ગૌરવ કે ગર્વ કાંઈ નથી, આનંદ બહુ છે કે અમારી પરંપરામાં, આપણી પરંપરામાં એમ કહેવાયું હરિનામ આહાર, હરિનામનો આહાર. અને આ સૂત્ર ઉપર ગંગા સતીને તમે શેમાં લગાડશો? જેને સદાય ભજન સાત આઠ વસ્તુ જે સ્મરણમાં આવે એ કહું. એટલા નિંબારકીઓ એ તો લિસ્ટમાં પણ આવ્યું, આ બધી વસ્તુ આવી, પણ એમાંથી એડિટ કરેલી વસ્તુ ગુરુ કથિત. મારે તો ત્યાં જ રોકાઈ જવાનું હોય. પછી ગુરુ આશ્રય માટે શું હોય ખબર છે, કે તમે અષ્ટાવક્રી ગીતા લો તો એમાં વૈરાગ્યમ કેમ વર્ધતે નિત્યમ, અમારો વૈરાગ્ય રોજ કેમ વધે. એક એક ડગલું સૂરજ ઉગે અને આટલો વૈરાગ વધે, સૂરજ ઉગે ને આટલો. એ તો અષ્ટાવક્રી ગીતા અને પરમ જેને ઓશો મહાગીતા તરીકે પ્રસ્થાપિત કરે છે. પણ આપણા વૈષ્ણવોમાં બાપુ નિંબારકીમાં તો વિશ્વાસમ કેમ વર્ધતે, તારો ભરોસો કેમ વધે, એ જ પ્રશ્ન છે. મારે તમને એ જ વાત કહેવી છે. તમે બિંદી કરો ન કરો, મારે કાંઈ આમાં તમને કંઠી બંધાવવાનું નથી, કંઠી બંધાવવાનું આપણું કામ નથી. હું તો તમારી સાથે સંવાદ કરું છું ને એમાંથી તમે સત્ય તારવજો. એ તો કેટલું બોલાય છે, મહાપુરુષો કેટલી કેટલી સાધના કરીને આપણને નવું નવું આપે છે. આપને આપનું હૃદય કબૂલ કરે એવો સ્વીકાર કરજો બસ. બાકી અહીંયા કોઈ હું પ્રચાર કરવા નથી નીકળ્યો, કોઈ સિદ્ધ કરવા નથી નીકળ્યો. આ ગાવાથી થોડુંક શુદ્ધ થવાય તો બસ છે, બાકી બાકી કોઈ ઈરાદો નથી. કંઠી બાંધતી હોત તો બધાને ઓવરટેક કરી ગયો હોત, એનું લિસ્ટ રાખ્યું હોત તો કદાચ બહુ મોટી સંખ્યામાં એવું થાત. પણ એ કાંઈ કર્યા વગર એ સંખ્યા તો બહુ મોટી છે આપણી પાસે. સાંખ્ય કરતા સાધ્ય બહુ મોટું છે, સાંખ્યની મહિમા કરતા સાધ્યની મહિમા.
એ બધા. તો આપણે ત્યાં આ તો વચ્ચે વાત કરું છું કે વિશ્વાસ કેમ વધે ગુરુમાં, શાસ્ત્રમાં, પરમ તત્વમાં, ગુરુએ આપેલા મંત્રમાં, ગુરુએ આપેલા ગ્રંથમાં આપણો વિશ્વાસ કેમ વધે? આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે. એક સાધુને એવું લાગે છે કે ચાર વસ્તુમાં જો મારી તમારી વધારે રુચિ કેળવાય તો વિશ્વાસ વધે. તમારા સુધી વાત પહોંચે તો જ રાખજો, નહીતર આપણે. બાપુએ મને કીધું કાલે બપોરે 30,000 થી 35,000 માણસો જમ્યા, રાત્રે કાંઈક 15-20 હજાર બાપુ નાસ્તાના જુદા, અને રાતે સંતવાણીમાં ઠૂંગો એ જુદો, 2-3 ટ્રક ભરીને જે ગાંઠિયા ખવડાવ્યા બધાને એ જુદું. વાત પહોંચું તો ઠીક છે, નહીં હરિહર કરજો, ભોજન કરજો અને પ્રસન્ન રહેજો. વિશ્વાસ કેમ વધે? આજે બહુ જ મોટી ક્રાઇસિસ છે વિશ્વાસની, કારણ કે જ્યાં મૂક્યો હોય ત્યાં પાછું આપણને શંકા પડે કે આ મૂકવા જેવો હતો કે ઉતાવળ કરી નાખી. વળી ક્યારે વિશ્વાસુ નરને આપણે વેડીએ કાંઈ કહેવાય નહીં. સંતવાણીમાં હાવ ચોખ્ખું લખ્યું છે, તમે વિશ્વાસુ નરને એના વેડો. વિશ્વાસ મહાદેવ છે, એને ન વેડાય બાપ. ભરોસો, વિશ્વાસ, જે શબ્દ આપતો આપો. હું ને તમે શીખીએ કથામાંથી, હું તો મારું પાકું કરવા કહું છું. વિશ્વાસનું વર્ધન જો કરવું હોય, આજે ગુરુ શિષ્ય વચ્ચે પણ વિશ્વાસ નથી રહ્યો, નહીતર ગુરુ શિષ્ય અદાલતમાં ન જાય. ભાઈ ભાઈમાં વિશ્વાસ નથી, અધ્યાત્મ જગત છોડો, પતિ પત્નીમાં વિશ્વાસનો અભાવ છે, મિત્ર મિત્રમાં અભાવ છે, પાડોશી પાડોશીમાં, બે રાષ્ટ્રોની વચ્ચે વિશ્વાસ નથી. એવા સમયમાં આપણો વિશ્વાસ કેમ વધે? ચાર પ્રકારની રુચિમાં જો વધો, પ્રગાઢ રુચિ એટલે સ્વભાવ, ચાર પ્રકારની રુચિ આપણી વધે તીવ્ર ભાવથી તો વિશ્વાસ વધે. એક, આપણા બુદ્ધ પુરુષની આજ્ઞામાં આપણી રુચિ વધવી જોઈએ કે મારો દેવ, મારો બાપ મને જે આજ્ઞા કરતો હશે એ મારા કલ્યાણ માટે જ હશે, એનું રુચિવર્ધન થવું જોઈએ. અને ગુરુની બીજી કોઈ સેવા કરવાનું શાસ્ત્રોમાં લખ્યું નથી, એટલું જ લખ્યું છે આજ્ઞા સમ નસુ સાહિબ સેવા. પોતાના બુદ્ધ પુરુષની આજ્ઞાનું યથાયોગ્ય પાલન કરવું, એના જેવી બીજી કોઈ સેવા નથી. આજ્ઞા રુચિ. વિનોબાજી હિમાલય જતા હતા અને ગાંધીજીનો સંદેશ આવ્યો કે વિનોબાજી તમારે હિમાલય નથી જવાનું, તમારે રાષ્ટ્રના સ્વરાજ માટે કામ કરવાનું છે, અને તમારે આ પ્રવૃત્તિમાં, ગ્રામોદ્યોગમાં અને સ્વાશ્રયમાં અને સ્વરાજમાં અને આ બધામાં તમારે જોડાવવાનું. બચપણથી જેને ફકીરી માના કોઠામાંથી પ્રાપ્ત હતી વિનિયામાં, એ હિમાચલ જતા હતા અને જ્યાં ગાંધીજીનો સંદેશ આવ્યો વાંચવા માટે જે જગ્યાએ ઊભા રહ્યા વિનોબાજી, આ ઇતિહાસ છે, જે જગ્યાએ ઊભા હતા એ ચિઠ્ઠી વાંચી અને જ્યાં ઊભા હતા ત્યાંથી ફરી ગયા. આનું નામ આજ્ઞા રુચિ કહેવાય. મારા ગાંધીએ મને કીધું, બે ડગલા પછી આગળ નથી ગયા, પછી ત્યાંથી પાછા ફરી ગયા. કેટલો વિશ્વાસ હશે! ગીતાના પ્રકાંડ વિદ્વાન છતાં એમ કહેતા કે અનાસક્તિ યોગ શીખવો હોય તો તમારે ગાંધી પાસે જ જવું પડશે. એ હું એટલું બધું નહીં સમજાવી શકું. આવી સરળતા જે મહામુનિ વિનોબાજી, આજ્ઞામાં રુચિ. કોણ પ્રાણે તમને પકડીને બેઠું છે? કોઈના ચરણમાં બેસવું હોય અને વિશ્વાસ વધારવો હોય તો આજ્ઞામાં રુચિ રાખો. એને 3-3, 5-5 વખત બોલાવો નહીં. એને અમે આવીએ ને કહે કે નહીં, અથવા જવાબ ના આપે એટલે સમજી જવાનું કે આપણને આજ્ઞા નથી. પછી અમે 2 દિવસ પછી આવીએ કે આવીએ જ નહીં, કે છેલ્લા દિવસોમાં આવીએ,
કે અહીંયા કરી આજ્ઞા એટલે આજ્ઞા, વાત પૂરી થઈ ગઈ. જો વિશ્વાસ વધારવો હોય તો, વિશ્વાસોને વેડવો હોય તો વાત જુદી છે. એક આજ્ઞા રૂચિ, બીજી પોતાના બુદ્ધ પુરુષની પ્રકૃતિની રુચિ વધવી જોઈએ, કે એનો સ્વભાવ કેવો છે એ જાણવો જોઈએ. એની પ્રકૃતિ, એની એની નિસર્ગતા ક્યાં છે, એની સ્વાભાવિકતા ક્યાં છે, એની સહજતા ક્યાં છે, એમાં આપણી રુચિ હોવી જોઈએ. તે દિવસે વિશ્વાસ વધશે. આ લાલદાસ બાપુને હું જોઉં કે મેં જોયું, હું બહુ ઓછું બોલું એમના માટે, હોય ને આપણે બોલવું એ બરાબર, પણ એમને એના ગુરુ મોટા બાપુના સ્વભાવમાં એટલી બધી રુચિ મેં જોઈ કે નોંધ લેવી પડે. પોતાના બુદ્ધ પુરુષની સ્વભાવમાં રુચિ આપણી થાય. ત્રીજું વિશ્વાસ વર્ધન માટેનું સૂત્રાત્મક કથન એ છે, ગુરુએ આપેલા ગ્રંથમાં આપણી રુચિ વધે. એણે કહ્યું કે તું ભાગવત પઢ, વાત પૂરી થઈ ગઈ. ગીતા પઢ, વાત પૂરી. ગ્રંથ સાહેબ પઢ, અરે જે કોઈ ધર્મનો જે ગ્રંથ હોય મુબારક. ગ્રંથ રુચિ એ વિશ્વાસનું વર્ધન કરશે. અને ચોથું, મીઠાની પૂતળી જેમ સમુદ્રમાં લૂણ ભેગું લૂણ હમાઈ જાય એમ ગુરુમાં ઓગળી જવાની રુચિ, કે હું આમ ભિન્ન રહું. આ ભેદાભેદ જે સિદ્ધાંત છે ને, આમ હું જુદો રહું. કારણ કે આપણે ત્યાં ગુરુ અને શિષ્ય વચ્ચે અદ્વૈતની મનાય છે, ત્યાં અદ્વૈતની મનાય છે, ત્યાં તો દ્વૈત જ રાખવું પડે, કે આ મારો ગુરુ, હું એનો ગુરુ, હું એનો શિષ્ય. આ ચોથું, એમાં પીગળી જવાનું, એમાં અવગાહન કરવાની રુચિ, એના મય જીવવાની રુચિ. રામનું ભજન કરવા બેસો અને ગુરુનું ભજન શરૂ થઈ જાય, એ રુચિ ઓગળી જવાની. ધ્યાન કૃષ્ણનું કરવા બેસો અને દેખાય આપણો ગુરુ, એ ઓગળી જવાની વૃત્તિ. કોઈ પણ ભજન, કોઈના કંઠનું, કોઈ પણ કથા, કોઈનો અવાજ તમે શરૂ કરો, અને કોઈ ભગવત કથાનો ગાયક અથવા સંતવાણી ગાયક અથવા લોક સાહિત્ય ગાયક, કોઈ પણ સાધક, ખાલી કલાકાર નહીં, સાધક, એની તમે કેસેટ શરૂ કરો અને સત્કર્તાની સાથે જ અવાજમાં પોતાના ગુરુનો અવાજ સંભળાવવા માંડે ત્યારે ઓગળી જવાનું. આ કબીર પંથની બહુ મોટામાં મોટી ફલશ્રુતિ આ છે કે એમાં કબીરનો અવાજ જ સંભળાયા કર્યો, સંભળાશે. નહીં તો એ વખતે કોઈ રેકોર્ડ કરવાના સાધનો નહોતા, પણ આકાશે જે કબીરને રેકોર્ડ કર્યા. અને વિજ્ઞાન જે રીતે ગતિ કરે છે એ રીતે આપણે તો હઈશું કે કેમ. આમ તો મને તો એક ડોશીમાં હવા હોવરહનું કીધું છે કે મોરારી બાપુ તું હવા હો રણતા, પણ મેં કીધું માળી તું તો રહીશ ને, કે મારે કથા કરવી તને સમજાવું કે તું એ હવા હો વરહ અને હું એ 80 વર્ષ ના હતા, આપણને ખબર નથી. પણ વિજ્ઞાન ગતિશીલ છે કે 5000 વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રના મેદાનમાં જે બોલ્યા એ આકાશે રેકોર્ડ કર્યું છે, એ પાછું પકડવું છે. તો કબીર તો સહેલા પડશે, કબીર બહુ દૂર નથી. મારો કહેવાનો અર્થ, ઘણી પરંપરામાં હું જોઉં છું કે એ પરંપરામાં ગુરુમાં એટલું બધું લોકો ઓગળી ગયેલા દેખાય છે કે આપણને આનંદ થાય. એ અવગાહન રુચિ વિશ્વાસનું વર્ધન કરે છે. આપણા સંસારીઓમાં વૈરાગનું વર્ધન ન થાય, એ તો મહાપુરુષોમાં હોય, આપણામાં ન હોય, પણ કમસે કમ વિશ્વાસનું વર્ધન થાય.
સદગુરુ વચનના થાવ અધિકારી પાનભાઈ વિશ્વાસ. તો મારી વાત તમને ભરોસો બેસે ને તમારા સુધી પહોંચે તો મારા ગુરુએ આપેલી એડિટ કરેલી નિંબારકી પરંપરાના થોડાક સૂત્રો એમાં આહાર હરિનામ આહાર હરિનામ આહાર. હવે તો બુદ્ધિ તો એમ કહે કે આપણે જમવા બેસીએ ને પછી બધું પીરસે ત્યારે આપણે માળા લઈને બધા ખાતા હોય ને આપણે હે હરિ હે હરિ હરિનામ આહાર કરીએ તો ભૂખ્યા રહીએ. નહીં, કોળીએ કોળીએ અંદર હરિને યાદ કરવું. બ્રહ્માર્પણમ બ્રહ્મહવીર બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ અન્નમ બ્રહ્મેતિ વ્યજાનાત, એવું ઉપનિષદકારોનો ઉદ્દેશ છે. કોળીએ કોળીએ ઘૂંટડે ઘૂંટડે હરિનું સ્મરણ, એ હરિનામ આહાર છે. એ નિંબારકીઓનું પહેલું લક્ષણ. નિંબાળકો આ તો દાદાએ કીધું, નિરંજન બાપાએ એમાંથી જ છે. હા, આ તો પણ મારે મને યાદ આવ્યું દાદાની સ્મૃતિ કે દાદાએ આટલું કીધું હતું કે આટલું કરો ન તો ઘણું આપણે સંસારી છીએ. વિરક્ત મહાપુરુષો જે રીતસર દીક્ષિત થયા છે એના માટે તો બધું પાળવાનું હોય, આપણે તો આટલું કરીએ તો. મેં કીધું ને કે આટલો નિંબાળકી રહું ને તોય બસ બેડો પાર. આપણે અમારે પેલા પેલા લખનૌવાળા મોલાના કોણ ગુજરી ગયા, બહુ બોલતા હતા. આપણે એમ થાય કે આનું કોઈ ખૂન કરી નાખશે, કોઈ ફતવો બહાર પાડશે, એટલું બોલતા હતા. ગંગાને કિનારે હિન્દુસ્તાન બલકે બલકે સાદી, ઠીક છે. એની એની બાપુ જગદીશભાઈની દાઢી બહુ નાની હતી. આપણે ઇસ્લામ ધર્મમાં મોલાને દાઢી રાખે બધા, એની દાઢી તમે જોઈ. આપણે કેટલા મંચો એક સાથે શેર અને કેટલો મોટો માણસ, એની શૈક્ષણિક સંસ્થાન ગજબ મહાપુરુષ હતું ધર્મગુરુ. એની દાઢી સાવ નાની હતી. એકવાર તકરીરમાં બધા બધા મુસ્લિમ ભાઈઓ બેઠા, એને કહે હું આ દાઢી જેટલો જ મુસલમાન છું એટલું સમજી લેજો, બાકી રગે રગે સનાતની છું. આવું એમ દાઢી બતાવતા હતા, આ હકીકત છે. પૂછો મેંદી બાપુને, આનો હું સાક્ષી છું. એની સંસ્થામાં મેં પ્રવચન કર્યું છે ત્યાં જઈને, મને લઈ ગયા પરાણે બાપુ. તો ભાઈ આ સંસ્થામાં નામાં હું કેમ, તો કે નહીં બાપુ તમારે આવવું જ પડશે. બહુ બહુ નાની હતી નહીં દાઢી, તમે જુઓ આમ વાળ ગણી શકાય. હા હા જગદીશભાઈ આમ આપણે એક બે ત્રણ આમ ગણી નાખીએ. હા, રાજકોટ હતા, રાજકોટની કથામાં એમનું એક પ્રવચન. બહુ વાહ દાદા, બરાબર છે. કચમ બોલે, મને મને બીકર લાગે બોલે. હું પાછું કહું કે મોલાના તમે તો કે બાપુ મરવાનું તો છે જ ને, માર નાખે તો મારી નાખે, પણ સનાતન ધર્મની જે વિશાળતા એ જો હું નહીં કહું તો કોણ કહેશે, મારે કહેવું જ જોઈએ. આવો આવી સમરસતાની જરૂર છે સાહેબ. આપણે અઢારે વર્ણની કથા કરી ત્યારે કદાચ સમા સર્વેશુ ભૂતેશુ મદ ભક્તિમ લભતે પરામ. આપણે કેટલા વેહ ભજવ્યા છે, કાંઈ ઓછા ભજવ્યા છે ખબર નહીં, કેટલા કેટલા વેહ ભજવ્યા છે. નવસો ને ત્રીસ હાડી ભગવાને મારી વ્યાસરૂપી દ્રૌપદીને ઓઢાડી દીધી છે. આ એક એક કથા મારું ઓઢણું છે સાહેબ. અને દ્વારકાધીશથી આવેલી એ સાડી છે. નવસો ને કેટલા, નવસો ને ત્રીસમી, નવસો ને એકત્રીસ હાડી વ્યાસપીઠને મારો નાથ ઉઢાડતો રહ્યો અને મેં રાતભર જાગતા રહ્યા ને ચુંદડી પહેરી નાચતા રહ્યા ને જોનારા કોઈ ન મળ્યા તો ભગત બાપુ એ કાળે લખ્યું, હવે તો જોનારા પણ બહુ મળ્યા છે સાહેબ. હવે તો બહુ મળ્યા, ઘણી હાડી પહેરી કહેવાય સાહેબ. આટલી આ છોકરાઓએ કેટલા ઉઢણા ઉઠ લીધા, જુઓ કેટલી કથાઓમાં ગાયું છે. તમે કેટલી કેટલી આ દીગુ બાપુએ કેટલી કથા આપે બોલો. સમજ્યા, હું એ એવો ને એવો, દીકુ બાપુ એવો ને એવો, આમાં કાંઈ ફેર પીડ્યો નહીં બે. પણ કથા રસ છે, આવે બે દિવસ રોકાય કથા પૂરેપૂરી સાંભળે એનો મને આનંદ છે. કથા રસિક હરિદાસ તુલસીદાસજી લખે છે, તો એ કહેતા હું આટલી દાઢી જેટલો જ મુસલમાન છું એવું કહેતા. નિંબારકીઓ માટે હરિનામ આહાર.
નિંબારકીઓનું ગોત્ર છે. હું તો સામાન્ય આપણે આપણા માટે વાત કરું, સંતોને ખબર છે ને, એ લિસ્ટ વંચાઈ પણ ગયું, પણ મને જેટલું એડિટ કરીને આપ્યું છે એટલું તમને કહી દઉં. બીજું, આપણું ગોત્ર અચ્યુત ગોત્ર છે. અચ્યુત ગોત્રોત્પન્નો હમ, આમ આચાર્યની પાસે બોલવું પડે, હું અચ્યુત ગોત્રમાં ઉત્પન્ન થયેલો જણ છું. જો સાઉથિયન પદ્ધતિથી ગોત્રોચ્ચાર કરવો હોય તો અચ્યુત ગોત્ર કૃષ્ણનું છે, ભગવાન કૃષ્ણનું ગોત્ર અચ્યુત છે. કેટલી મહિમા પ્રભુની આ પવિત્ર પ્રવાહની ગાવ, જે કૃષ્ણનું ગોત્ર, એ નિંબારકીઓનું ગોત્ર અચ્યુત ગોત્ર. અર્જુન વચ્ચે વચ્ચે ભગવાન કૃષ્ણને અચ્યુત કહી કહીને ગીતામાં પ્રભુ દે છે, મયાચ્યુત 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 અચ્યુત અચ્યુત. તો ગોત્ર અચ્યુત, વેદ સામવેદ, નિંબારકીઓએ ગાવું જોઈએ, ગાવું જોઈએ, મનમાં મનમાં ગાવું. આપણે સૂર લઈ તાલ ન ખબર, અમને ક્યાં પડે, જા તો ઠીક છે, થોડું થોડું આટલી કથાઓ કરી એટલે થોડુંક હાલ્યું અમારું, બાકી અમને ક્યાં સૂર તાલને જ્ઞાન છે કાંઈ, તો ઠીક છે હાલે જાય, સમાજ ઉદાર છે કાંકે. મને એક ડોશીમાં જ કીધું તું, આંકે રાખો બોલો. એક ડોશીએ મને કેવું કીધું, તમે જુઓ તો ખર, વખાણ જ થાય નથી, ડોશી તે લાફા મારી જાય. હું મહુવાથી સાવરકુંડલા ટ્રેનમાં જતો હતો અને એક માળી, આ મારા માટે તો બનેલી ઘટના, એ મારી સામી સીટે માડી આવ્યા અને જય સિયારામ કર્યા અને એ બોલ્યા, મને કે મારા જ લાગો છો, કીધું સાધુનું બાળક છું માડી. અચ્છા, ત્યાં શું શું કરો છો છું? મેં શિક્ષકની નોકરી કરું છું ને સાથે સાથે કથા કરું છું, આમ મૂળ મારી કથા છે ને સાઈડમાં હું શિક્ષકનું કરું છું. અચ્છા ઠીક છે, કથા કરો છો? રામની કથા કરો કે કૃષ્ણની કથા? રામની કથા, ગુરુએ જે ગ્રંથ આપ્યો એ ગાવ છો. અચ્છા સારું, વાલ્મીકી રામાયણ કે તુર? એ ડોશી મને ખબર હતી બધી. વાલ્મીકી રામાયણ નહીં, તુલસીની રામાયણ. હા, તે કહેલું તો સંસ્કૃતમાં અઘરું પડે ને. આ ઠીક છે, જીકે રાખો, લે આ જીકે રાખો. એટલે આમ વેકેશનમાં જ કથા કરો કે વિધાઉટ પે લઈને કરો ને બધું આમનામ સહી કરી નાખો ને વૈયા જાઓ ને એવું બધું? મેં કીધું એવું મેં કાંઈ કર્યું નથી મળી. તો આમ બારે મહિના કથા ચાલે કે ચૈત્ર વૈશાખમાં? મેં કીધું ચાલ્યા કરે તમારા આશીર્વાદ. તો કે ઠીક છે, તુલસી રામાયણ છે ને, હાંકે રાખો. આ અમે હાંકે રાખી અને હાંકે રાખ્યું હોત તો 78 વગર સુધી હાલે જ નહીં સાહેબ, 10 વર્ષે તો ફિંડલા બંધાઈ જાય સાહેબ. પણ હાલ્યા કરે એનું કારણ અચ્યુત ગોત્ર, કૃષ્ણનું ગોત્ર. કૃષ્ણ શાશ્વત છે, કૃષ્ણ સનાતન છે, કૃષ્ણ પૂર્ણ અવતાર છે, કૃષ્ણ પ્રેમ અવતાર છે, કૃષ્ણ પરમ સત્ય છે, પરમ સત્ય. તો નિંબારકીઓએ ગાયન કરવું, મનમાં મનમાં ગાવું. શ્લોક લખાય એટલે શ્લોક કરતાને અપેક્ષા જોઈએ કે આ કોઈ ગાય, કારણ કે એનો છંદ પણ આપ્યો છે, એને છંદ ગવાવો જોઈએ. ભાગવતમાં તો ગદ્ય પણ થોડુંક આવ્યું ને, પદ્યમાં જ છે ભાગવત તો 18,000 શ્લોક, પણ વચ્ચે વચ્ચે મારું વિષય નહીં એટલે 5મા કે 7મા સ્કંદમાં આપ જાઓ તો કેટલા કેટલા મોટા મોટા ફકરા છે સંસ્કૃતમાં. પદ્ય નથી, ગદ્ય જ છે. જ્યાં શ્લોક આવે ત્યાં ગાવું જ જોઈએ, એ મનમાં ગાવું અથવા તો એમને ચાલો કોઈ દબાણ નહીં, પણ ગાવાની વાત છે. સામવેદ ગાવાનો વેદ છે, તેથી નિંબારકીઓનો વેદ સામવેદ છે. નિંબારકીઓની ગાયત્રી ગોપાલ ગાયત્રી છે, ગોપાલ ગાયત્રી ગણાય. આ બધું આવ્યું છે, આ તો એડિટ કરેલું તમને કહું છું, આ તો રાહતના ધોરણે હું જેટલું સમજો છું એટલું. ધર્મશાળા મથુરા છે,
અને દ્વારકા નિંબારકીઓની નગરી એટલા માટે ગણાય છે કે નિંબારકીઓની કુળ દેવી રુક્મિણી છે, અને રુક્મિણી દ્વારકામાં છે. ભલે રિહાણા, પણ એ દ્વારકા અમારી કુળદેવી રુક્મિણી, ઈષ્ટદેવ રાધા કૃષ્ણ. નિંબારકીઓનું ધામ શ્રીધામ વૃંદાવન છે, અને પૂરી જગન્નાથપુરી છે. દ્વારકા લીધી છે એ પુરીના રૂપમાં નહીં, રુક્મિણીના રૂપમાં દ્વારકાનો સંકેત આવ્યો છે નિંબારકીઓમાં, કારણ કે ત્યાં રુક્મિણી વિરાજમાન છે. આવું થોડુંક મને સમજાવેલું યાદ આવ્યું, દાદાની વાત અહીંયા હરીશભાઈ વાંચતા હતા ત્યારે મને સ્મરણ આવતું, એટલે થોડુંક એડિટ કરીને મને જેટલું એમાં. જો કે આચાર્યોમાં જે આવ્યું એ તો સ્વીકારવું જ પડે, પણ આપણે તો આટલા એવા છીએ નિંબારકી. એમાં દુર્વાસા ઋષિ છે એ મને બહુ ખપે નહીં, નિંબારકી પરંપરામાં દુર્વાસા ઋષિ એ મને જામે નહીં. દુર્વાસા તો ક્રોધનું રૂપ છે, નિંબારકીઓ તો શાંત સરળ સ્વભાવના સાધુડાઓ છે. અપવાદ હોય વાત જુદી છે, અપવાદ હોય. પણ હવે આચાર્ય પરંપરામાં દુર્વાસા આવ્યા તો આપણને શું વાંધો? રામાયણમાં તો દુર્વાસાનો ઉલ્લેખ છે, જથા ચક્ર ભય ઋષિ દુર્વાસા. દુર્વાસા ત્યારે સુદર્શન ચક્ર દુર્વાસાના ઉપર છોડ્યું ઠાકોરજીએ, અને ભયભીત થઈને જેમ ભાગ્યા એવી રીતે. એટલે એ આચાર્ય પરંપરા તો દુર્વાસા એ ગણાય, આપણે સ્વીકારીએ તે, પગે લાગી લઈએ દૂરથી દૂરથી, અમુક જગ્યાએ બહુ નજીક ન જવાય દૂરથી. આપણે સાધુઓ નથી કહેતા, હોય અલ્હાબાદમાં અને ફોન કરે અયોધ્યા ત્યારે કે મહારાજજી દંડવત, પણ કઈ રીતે દંડવત? ફોનમાં દંડવત, એમાં આપણે કહેતા દંડવત દંડવત એવી રીતે દંડવત. થોડીક આ સંદર્ભે વાત મને જેટલી સ્મરણમાં છે, ગોપીચંદનનું તિલક. ઓહો, ગોપીચંદન ત્રિભુવન દાદા, મારા પિતાજી, આ બધા ગોપીચંદનનું જ તિલક કરતા. ગોપીચંદન ઉર્ધ્વ કુંડ જ હોય મારે. હું તો અત્યારે ઓલી ચંદનની ગોટી બનાવીએ અમે, થોડુંક કેસર નાખીએ ને ગેટી, પણ એમાં ગોપીચંદનનું ચૂર્ણ અમે ભેળવી દઈએ, તાકી આટલું તો નિંબારકી રહેવાય. ચંદનનું તિલક એ તો અદભુત છે, પરંતુ ગોપીચંદન એ ગોપીચંદન છે. હા, ગોપીચંદન ગોપીઓની ચરણ રહેણું છે, જેની વંદના બુદ્ધિ સપ્તમ ઉદ્ધવે કરી છે. વંદે નંદ વ્રજશ્રીણામ પાદરેણુ ભિક્ષા હરી કથોત ગીતમ પુનાતિ ભુવનત્રયમ. ઉદ્ધવજી કહે છે, મેં વ્રજની ગોપીઓની ચરણધૂળને પ્રણામ કરું છું કે જેના મુખમાંથી નીકળેલું કૃષ્ણ ગીત પુનાતિ ભુવનત્રયમ ત્રણેય ભુવનને પવિત્ર કરે છે. આવા ઉદ્ધવજી જેવા પરમ બુદ્ધિમાનના વાક્યો છે શ્રીમદ ભાગવત. ગોપીચંદનનું તિલક, તુલસીની માળા. ટૂંકમાં જેટલું સ્મરણમાં આવ્યું એટલું મેં, બાકી તો આ બધું થાય તો બધું કરજો, પરંતુ જેટલું આપણાથી સચવાય એટલું. તો માનસ ચતુર્ભુજ વિષ્ણુ સહસ્ત્ર નામમાં ભગવાનના હજાર નામ છે. મહાભારત અંતર્ગત ભીષ્મ પિતાજી, એમાં ચતુર્વ્યૂહ, ચતુર્ભુજ, ચતુર્ભાવ, ચતુર્મૂર્તિ, ચતુર્વેદ, આવા સાત વિભાગ ચતુર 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 બતાવ્યા છે. એની થોડીક વાત મારે તમને કરવી છે, અને પછી શંકરને પરણાવવા છે, ભગવાન મહાદેવના લગ્ન આજ કરાવવા છે, એવું નક્કી કર્યું છે કે આજ ભગવાન શંકરના લગ્ન આપણે કરાવી નાખીએ તો કાલે ભગવાન રામનો જન્મ થઈ શકે. કારણ કે શિવ અને પાર્વતીના લગ્ન એટલે શ્રદ્ધા વિશ્વાસનું જોડાવું, અને જ્યાં સુધી આપણા હૃદયની અયોધ્યામાં શ્રદ્ધા અને વિશ્વાસ જોડાય નહીં ત્યાં સુધી રામ ક્યાં પ્રગટ થાય છે? પ્રગટ કરવા માટે શ્રદ્ધા વિશ્વાસનું જોડાવું
એ જરૂરી છે. તો એ શ્લોક છે, હા મને આપનું બેટા. બહુ સારું, થેન્ક યુ બેટા, વાહ ખુશ રહો. હું પહેલા બોલું ને આપ પણ બોલજો તો વધારે આનંદ થશે. આ ચતુર્ભુજની કથા છે અને બાપુ ત્યાં તો મૂર્તિમાં ચતુર્ભુજ છે, તમે નવા મંદિરમાં વિરાજમાન કરશો, પણ મને તો બે દિવસથી લાગે કે ચારે હાથ ઊંચા થઈ ગયા છે આ લીમડી ઉપર. એને ચક્રય મૂકી દીધું છે ને, ગદાય મૂકી દીધી છે, શંખેય મૂકી દીધો છે ને, પદ્મય મૂકી દીધું છે. આમ ચારે હાથ અત્યારે તોળાઈ રહ્યા છે આ સમારંભ ઉપર, આ એક સાત્વિક કાર્યક્રમ ઉપર, એવું લાગે છે. ચતુર્મૂર્તિશ્ચ ચતુર્બાહુ ચતુર્બાહુ ચતુર્વ્યૂહ ચતુર્વ્યૂહ ચતુર્ગતિઃ ચતુર્ગતિઃ ચતુરાત્મા ચતુરાત્મા ચતુર્ભાવશ્ચ ચતુર્ભાવશ્ચ ચતુર્વેદી ચતુર્વેદ ચતુર્વેદ વિદેકપાત વિદેકપાત. સાત ટુકડા છે ચતુર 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 ચતુર. એમાં પહેલું છે ચતુર્મૂર્તિ પરમ વિષ્ણુ, એ ચતુર્મૂર્તિ છે. અને થોડી વાર રાખું અહીંયા બેટા. ચતુર્મૂર્તિ રામ પરમ વિષ્ણુ છે, યાદ રાખજો. હા દશાવતારની પરંપરામાં ભગવાન રામ વિષ્ણુનો અવતાર ગણાય છે, આઈ એગ્રી, પરંતુ રામ વિષ્ણુના પણ વિષ્ણુ છે, પરમ વિષ્ણુ, જેના અંશમાંથી અનેક વિષ્ણુ અનેક બ્રહ્મા અનેક રુદ્ર પ્રગટ થાય છે, એવું શાસ્ત્ર વચન છે. ઉપજહિ જાસુ અંશ તે નાના, આ બધા શાસ્ત્રી વાક્યો છે. તો ચતુર્ભુજ ભગવાનમાં ચાર પ્રકારની મૂર્તિનું વર્ણન, ભગવાનનું એક નામ છે ચતુર્મૂર્તિ વિષ્ણુ સહસ્ર નામ. તો ભગવાન રામની કથા ચાલે છે તો રામ પણ ચતુર્મૂર્તિ છે રામાયણને લીધે. મારો દ્રઢ વિશ્વાસ છે ને સાહેબ, હું માનું છું એટલે કહું છું કે કોઈ પણ ગ્રંથ ગુરુના ચરણમાં બેસીને જ ભણવો પડે છે, એ વગર હુજકો પડતો નથી. બિટવીન ધ લાઇન્સ જે આવે છે એ ગુરુ જ ખાલી જગ્યા પૂરે છે, આપણું ગજું નથી સાહેબ. શાસ્ત્ર ગુરુ ચરણમાંથી જ પ્રાપ્ત થાય એનો આશ્રય કરી. એમનેમ આપણે બોલવા માંડીએ તો વ્યાખ્યા થઈ શકે, વિશ્વાસમાં વધે. ઓલામાં તો વિશ્વાસ, ગ્રંથમાં ઉત્તરોત્તર વિશ્વાસ વધે. હું હમણાં હમણાં કેટલા વર્ષથી બોલું, આ તમે બધા તો ભૂલી ગયા છો, આ છોકરાઓ તો યાદ રાખે સાથે હોય એટલે. હું કેટલા વખતથી કહું છું કે જ્યારે મેં કથા શરૂ કરી ત્યારે મને એમ લાગતું હતું કે રામાયણની કથા બહુ સહેલી છે, હવે કરું છું ત્યારે મને એમ લાગે છે કે અઘરામાં અઘરી કથા રામ કથા છે. ઔરવ રામ રહસ્ય અનેકા, એ તો ગુરુ કૃપાથી જ ખુલે છે. શાસ્ત્રના સમાપનમાં ઓમ શાંતિ શાંતિ શાંતિ, પણ હરીશભાઈ શાસ્ત્રની શરૂઆત ઓમ સાધુ સાધુ સાધુ, કોઈ સાધુના ચરણમાં બેસીને શરૂ થાય. ત્યાં તો ઈતિ છે, અહીંયા આરંભ છે. કોઈ સાધુ એટલા માટે ફરી એક વખત સમઢિયાળા આંટો મારી આવીએ, આ સમઢિયાળું યાદ કરું એટલે મને દીગુ બાપો યાદ આવે. બાપુ બરાબર સમઢિયાળાની કદાચ દીગુ બાપુ લગભગ વધારે પરિચય દીગુ બાપુ ની સાથે, એમણે થોડુંક સંભળાયું ને મેં કીધું અરે વાહ. અને આનામાં તે શું છું, મૂછું પૂરતું જ દરબાર પણું છે. બાકી કેવું સાહિત્ય કરે, સંદર્ભ પકડી પકડીને એવી લહેર કરાવે. કાલે તો વળી સૂરમાં ગાવા માંડ્યા હતા અને કેવું કેવું કર્યું છે દાદા, સાહિત્ય કરે. આહ
सदगुरु वचन ठाव अधिकारी माँ पानबाई ने पूछी ने मारे विनंती करी थी कि माँ तमे तो बराबर कीधु पण बधा सदगुरु वचन ना अधिकारी नथी सही सकता एटले मने आटलू मारा पूरती गावानी छूट आपो कि सदगुरु ना वचन ना अधिकारी न थईए कदाच थईए तो बहु सारू पण कम से कम सदगुरु चरणों ना थाओ अधिकारी अमने कोक पाहे बेहवा दे एवुं तो करी दो अमने कोक नजीक बेसवा दे साधु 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 थी शास्त्र शुरू थाय शांति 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 ज्यां शास्त्र विराम ले से तो रहस्यो तो गुरु खोले से राम चतुर्मूर्ति से जे विष्णु भगवान ना नाम से एमां चतुर्मूर्ति पहलू राम चतुर्मूर्ति छोकराओ पहलू एक तो राम स्वयं मूर्ति छे मानस ना आधार है कह हनुमंत सुनहु प्रभु शशि तुमार प्रियदास तव मूर्ति विधु उर्वशी सोयस्या लंका ना सुबेल पर्वत पर भगवान नो पड़ाव छे लंका प्रभु पहुंची गया छे ने पूर्णिमा नो चंद्र छे भगवान सूता छे अंगद ने हनुमान चरण दबावे छे सुग्रीव बैठो छे विभीषण छे लक्ष्मण जी छे आ अंतरंग मंडल छे पूर्णिमा नो चांदो आकाश में उग्यो छे અને ભગવાન રામ પોતાના મિત્રોને રામાયણનો પ્રસંગ આપ જાણો છો મિત્રોને પ્રશ્ન પૂછે છે કે મિત્રો તમે મારી નજીક બેઠા છો એટલાને મારે પૂછવું છે કે આ ચંદ્રની અંદર કાળો દાગ છે એ શું છે આવો રામે પ્રશ્ન પૂછ્યો છે કોઈ એમ કહ્યું કે ચંદ્રમાને ક્ષયનો રોગ થયો છે અને એના શર ફેફસામાં કાણા પડી ગયા છે એટલે કાળું અંદર કાણું પડી ગયું છે અને એમાંથી આકાશ દેખાય છે એટલે કાળો દાગ છે કોઈએ કહ્યું કે ચંદ્રના ઉપર પૃથ્વી આ વૈજ્ઞાનિક પાછું નિર્ણય આવ્યો કે ચંદ્ર પૃથ્વીનો છાંયો પડે છે એટલે કાળું ધાબું દેખાય છે આવા બધાના જુદા જુદા અભિપ્રાયો વિસ્તારમાં આપણે નથી જવું કોઈ આમ કહ્યું કોઈ આમ કહ્યું કોઈ આમ કહ્યું હનુમાનજી ચૂપ બેઠા હતા અને ભગવાને પછી હનુમાનજીને પૂછ્યું કે તમે નિર્ણય આપો બધાએ તો કીધું પણ તમારી હનુમાન તારી દ્રષ્ટિએ આ ચંદ્રમામાં કાળો ડાઘ છે એ શું છે આપણે તો નાનપણમાં હતા તો ડોશીમાં રેંટીઓ કાંતે છે ને આપણે આવું શીખ્યા છીએ અથવા તો પેલું મૃગની વાત આવે છે અને કાલે જ આપણે કોણ કહેતું જગદીશભાઈ નહોતા કહેતા સુહાગણ ચિતો લિખે ને બીઓ ગણ કર ભીન એક નગર મેં દોનો બસે કહું કોણ પ્રવીણ પ્રવીણ સાગરની જે આખી વાત આપે બહુ સુંદર કઈ લોક સાહિત્યના સંદર્ભે રામને પેશ કર્યા તો ડોશીમાં રેટીઓ કાંતે છે ને કાં તો આવું છે ને કાં તો આમ છે ને આપણે કહી છે ને હવે તો આપણને મને જ કોઈક પૂછે કે ચંદ્રમાં કાળો દાગ શું છે ઓલું પ્રજ્ઞાન છે ને એ કાળો દાગ છે ઓલું જે અહીંયા બેઠું છે ને કોક લેવા આવે એની રાહે પ્રજ્ઞાન જે આદરણીય સોમનાથજીની ટીમે જે ત્યાં મોકલી દીધું એ કાળો દાગ લાગે છે પણ હનુમાનજીને પૂછ્યું કે કાળો દાગ કયો તમને શું લાગે હનુમાનજી તો પગ દબાવતા હતા ને ભગવાન આમ સૂતા હતા ભગવાન પગ દબાવતા એટલે ભગવાને આમ પૂર્ણિમાનો ચાંદો જોયો એટલે આ બાજુ હશે ને આટલું તો નક્કી થઈ ગયું ને ભાઈ કોઈને વાંધો છે આમાં વાંધો હોય તો બોલજો ભગવાન આમ સૂતા છે ને પૂર્ણિમાનો ચાંદો જોયો ને પગ દબાવે છે એટલું તો એનું જ્યારે હનુમાનજીએ કહ્યું કે મહારાજ આ બધા ચાંદો શું કામ જુએ છે ને તમે શું કામ જુઓ મારો ચંદ્રમાં તો અહીંયા હૂતો છે હું આકાશની સામે હું કામ જોયા કરું મારો પૂર્ણ ચંદ્ર તો અહીંયા છે જી રામચંદ્ર કૃપાલું ભજમન રામચંદ્ર તો અહીંયા જ છે એને પૂર્ણ અવતાર નહીં 16 કળા નહીં 18 કળાનો છે આ ચાંદો પણ કીધું કે નહીં તોય કહો
હનુમાન તું જોઈ લે પાછો ફરીને, પછી તું પણ કાંઈક કે બુદ્ધિમત્તામ વરિષ્ઠમ છો તું કાંઈક. ત્યારે હનુમાનજીએ કહ્યું, કહ હનુમંત સુન હું પ્રભુ. હે સવર્થ, સાંભળો, આ ચંદ્રમા છે ને એ તમારો ભક્ત છે, અને તમે હંમેશા કહો છો કે હું મારા ભક્તના હૃદયમાં નિવાસ કરું છું. કહ હનુમંત સુનહુ પ્રભુ શશિ તુમાર પ્રિય દાસ, આ ચંદ્રમા તમારો દાસ છે ને તમે દાસના હૃદયમાં નિવાસ કરો છો. તવ મૂર્તિ બિધુ ઉર્વશી, તમારી મૂર્તિ ચંદ્રમાના હૃદયમાં છે. અને માફ કરજો બધાની વચ્ચે કહું, હનુમાનજી તમારો રંગ સાંવળો છે ને એટલે મને કાળો દાગ દેખાય છે, મને તો મારો રામ જ દેખ. તો એક તો ચતુર્મૂર્તિમાં રામ મૂર્તિ, એક ભરતજીની આંખોએ રામની કામ મૂર્તિ જોઈ. જન્મ મુનિ બે શકીન હરતિ કામા, બલકલ બસન જટિલ તનુ શામા. અને જનુ રામ કામ મૂર્તિ છે, ચાર મૂર્તિ રામ, એક રામ મૂર્તિ સ્વયં, એક કામ મૂર્તિ. અને અયોધ્યાવાસીઓ વનવાસીઓ રામને જુએ છે ત્યારે મંગલ મૂર્તિ લોચન ભરી ભરી, રામ મંગલ મૂર્તિ છે, ત્યાં ચોથું સ્વરૂપ છે રામનું મંગલ. અને વિનય પત્રિકાનો આશ્રય લઉં તો પ્રભુ મૂર્તિ કૃપામયી હે, પ્રભુની કૃપા મૂર્તિ. આ ચાર મૂર્તિ પરમ વિષ્ણુની રામચરિત માનસમાં સ્થાપિત છે, ચતુર્મૂર્તિ. કરુણામૂર્તિ અમારે અરણ્યકાંડમાં પ્રસંગ છે કે રામ કૃપા વૈકુંઠ સિધારા, સર્વંગ મુનિ એ રામ કૃપાથી પછી વૈકુંઠમાં ગયા, યોગ અગ્નિમાં શરીર બાળી નાખ્યો અને પછી વૈકુંઠ ગયા. તો મને કોઈએ પૂછેલું કે બાપુ તમે બહુ વૈકુંઠની વાત તો કરતા નથી, સ્વર્ગની તો કરતા જ નથી, તો આ રામાયણના આ મહાપુરુષ વૈકુંઠ ગયા એમાં તમે, મેં કીધું શાસ્ત્રોમાં લખ્યું તો માનવું જ જોઈએ ને, સર્વંગથી વૈકુંઠ જાય એમાં મને વાંધો શું હોય, તો જવા જ જોઈએ વૈકુંઠમાં. તો મારા માટે તો અને લોક સાહિત્ય માટે પણ અને મારા વ્યક્તિગત માટે તો લોક સાહિત્ય તો કહ્યું જ ને. પણ અમારે વૃંદાવન અહીંયા છે તો અમારે ત્યાં જવાની શું જરૂર. યમ જયતિ તેધિકમ જન્મના, આખું વૈકુંઠ લઈને તો એ ધરતી ઉપર આવ્યો વૃંદાવનમાં. આખું વૈકુંઠની ભૂગોળ, જેમ આપણે મોટો વડલો વાવવા માટે એનો નથી આખું આખું ઓલાથી ઉપાડીને મૂકી દઈએ બીજે, આખું વૈકુંઠ લઈને ઠાકોરજી વૃંદાવન આવ્યા છે, મારે ત્યાં શું કામ જવાનું. અને આમ વૃંદાવન તો અમારું ધામ છે એનો અનાદર ન કરાય, પણ હું તો એમ પણ ગાયા કરું છું, મારું તલગા જરડું મને બહુ વાલું, હું વૃંદાવન જરૂર આવીશ. આપણે કાંઈ બગાડવું નથી, ક્યાંય બગાડવું નથી. તોય લોકોને એમ થાય કે આવું કાંઈક છે તો પછી હવે કરીએ શું, હવે તો માથા પછાડીએ શીપરું ઉપરતો થાય. માણસનું એક સૂત્ર બહુ મદદ કરે, તદપી વિરોધમાન, તમારા બધા બધાના પ્રત્યે તમારું બોધ જ કામ કરતો હોય અને છતાંય કોઈ તમારો વિરોધ કરે તો એને ઓમ ઇગ્નોરાય નમઃ, ઓમ ઇગ્નોરાય નમઃ, ઓમ ઇગ્નોરાય, પધારો પધારો પ્રભુ પધારો. તો પછી તમે અહીં ધ્યાન રાખા કાકા, તું મારી આપણું ધ્યાન રાખ્યું હતું. તો આપણે શું વાતો કરતા હતા, બહુ ઝીણી વાતો કરતા હતા આપણે. અને ત્યાં હર્ષભાઈ વૈકુંઠને સ્વર્ગની સાથે એની તુલનામાં લીધું. વૈકુંઠના માણસો કુડા ન હોય, સ્વર્ગના લોક તો બહુ કુડા, ત્યારે ત્યાં એની સાથે જોડ્યું. બાકી વૈકુંઠમાં કુડા, વૈકુંઠમાંથી તો અવતારો આવે છે સાહેબ. જય જય મીન વરાહ, જય જય મીન વરાહ, કમઠ નર હરિબલિ વામન પરશુરામ, આ બધા તો ત્યાંથી અવતારો ઉતરે છે. એક એવી સીડી છે જ્યાંથી બધા અવતારો આવે છે, કોઈ અંશા અવતાર, કોઈ આવેશા અવતાર, કોઈ આ કટલી કળાનો અવતાર, કોઈ સોળ કળાનો અવતાર, આ બધા અવતારો ત્યાંથી. એટલે એ ત્યાં કુડા લોકો નથી, ત્યાં તો ચતુર્વ્યૂહ નિવાસ કરે છે. ક
કૃષ્ણ, બલરામ, અનિરુદ્ધ અને પ્રદ્યુમન આ ચતુર્વ્યૂહ છે કૃષ્ણ અવતારના. આ ચતુર્વ્યૂહ ગણાય. તો બાપ રામ કૃપા વૈકુંઠ સિધાર, શરભંગ વૈકુંઠ ગયા તો જાય વૈકુંઠ. બહુ સરસ છે સાહેબ, પણ ગુરુમુખી અર્થ છે એ કયું વૈકુંઠ. એ વૈકુંઠનું નામ કૃપા હતું, રામ કૃપા વૈકુંઠ સિધાર. રામની કૃપારૂપી વૈકુંઠમાં એ ગયા છે. કોઈ વૈકુંઠ એક ભૂગોળ છે, એક લોક છે, એક સોસાયટી છે, આપણી શ્રદ્ધા જે રીતે માને આપણે માનવાનું, પણ એ વૈકુંઠ કોઈ એક ત્યાં પહેલું હશે. પણ મને તો વધારે આ સારું પડે, તુલસી એમ કહે રામ કૃપા વૈકુંઠ. કૃપા વૈકુંઠનું વિશેષણ છે, એક એવું વિશેષણ કૃપારૂપી વૈકુંઠમાં એ પોતે ગયા છે. એટલે કૃપા એ પરમાત્માની મૂર્તિ છે, રામ મૂર્તિ, કામ મૂર્તિ, મંગલ મૂર્તિ અને કૃપા મૂર્તિ, ચતુર્મૂર્તિ. હવે આગળ અને તમને ભણાવવા બેઠો હું, એમ ઊભું કર્યું હતું બધું. એક ચતુર્મૂર્તિશ્ચ ચતુર્બાહુ, ભગવાનના ચાર બાહુ ચતુર્ભુજ, જે શબ્દ પર તો આપણે આખી કથા માંડી છે. ચતુર્બાહુ પરમ વિષ્ણુના ચતુર્ભુજ છે પરમાત્મા. રોજ ચતુર્ભુજ વાળો એક શ્લોક હરીશભાઈ પઠન કરે, પરમ વિષ્ણુની ચતુર્ભુજ. આપણો દ્વારકાધીશ ચતુર્ભુજ છે, હે ને, ચતુર્ભુજ ભી હશે દ્વારકાધીશ. ગજબ દ્વારકા વાળો, દ્વારકા વાળો, ઓહો મુખડાની માયા લાગી રહે એવો દ્વારકાધીશ ચતુર્ભુજ. તો રામ પરમ વિષ્ણુ છે, એની ચતુર્બાહુ કોણ? એક તો પોતાની બાહુ, જો મેં રામ તો કુલ સહિત કહી દશા. નિજ ભુજબલ આશ્રિત હિ જાની, રામનું પોતાનું બાહુ, એક ભુજા રામની, બીજી ભુજા લક્ષ્મણ એની ભુજા છે, એ સંરક્ષક છે, એ ત્રાતા છે, રક્ષક છે, એ જાગૃત માણસ છે. એ બીજી બાહુ એ રામની ચતુર્ભુજામાં લક્ષ્મણ છે. ત્રીજી બાજુ ભરત બાહુબલ ગુણશીલ, જ્યારે હનુમાનજી મહારાજ એના વર્ણન કરતાં કરતાં લંકાકાંડમાં નીકળ્યા છે, સંજીવનીનો પાઠ લઈ. બાપુ કાલે સંજીવ કોની વાત કરી? સંજીવનીની કાલ રાતે વાત થતી, આપે જ વાત કરી કંઈ. ત્યારે ભરત બાહુ રામની ત્રીજી બાહુ, આપણો ભાઈ હોય ને આપણી ભુજા ગણાય છે, પણ રામલખણ શત્રુઘ્ન જેવા હોય તો, નહીતર કપાવી નાખે. આપણી હોય એ જાય, ભાતૃભુજા છે, બંધુ ભુજા છે, આપણો ભાઈ એ આપણો હાથ છે. તો ભરત રામની ભુજા, લક્ષ્મણ રામજીની ભુજા, શત્રુઘ્ન રામજીની ભુજા, કારણ કે એ ભુજાએ જ્યારે એક અનર્થ કરનારું તત્વ અયોધ્યામાં હતું એને એકદમ પ્રહાર કર્યો હાથથી, જેમ શત્રુઘ્ન મહારાજની ભુજાએ કામ કર્યું. અને ચોથી ભુજા શ્રી હનુમાનજી એ રામની ભુજા છે, આ ચતુર્બાહુ. ચતુર્મૂર્તિશ્ચ ચતુર્બાહુ ચતુર્વ્યૂહ, ચતુર્વ્યૂહ. જેમ કૃષ્ણ અવતારમાં અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, ભગવાન કૃષ્ણ, દાઉદાદા, આ બધું ચતુર્, એમ અહીંયા સીધી વ્યાખ્યા થઈ શકે કે ચતુર્વ્યૂહ ભગવાન રામ એટલે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, એ રામ અવતારનું ચતુર્વ્યૂહ વિગ્રહ, ચતુર્વ્યૂહ એ ચતુર્વ્યૂહ છે. પરમ વિષ્ણુ છે આ ચતુર્વ્યૂહ. ચતુર્ગતિ, ચાર પ્રકારની ગતિ ભગવાન વિષ્ણુના સહસ્રનામમાં ચાર ગતિ. ભગવાન રામાયણમાં ઘણાને નિજ ગતિ આપે છે, ઘણાને પરમ ગતિ આપે છે, ઘણાને સ્વગતિ આપે છે અને ઘણાને સદગતિ પ્રદાન કરે છે. આ રામ અવતારની ચાર ગતિ છે ટૂંકમાં ગતિ. ચતુરાત્મા, ચતુરાત્મા, ચતુરાત્મા એટલે એની ગણના. એક તો આપણે બધા જીવાત્મા, ધર્મોની વ્યાખ્યામાં ઘણા એમ કહે છે કે આત્મા બધાનો જુદો જુદો અને ઘણા એમ કે બધાનો આત્મા એક, એમાં બધું ગોટળા ચડી જાય એવું છે. હું તો આવો દિગુબાપો બહુ વિચાર જ ન કરું, કારણ કે આપણો ખોવાઈ જાય, જે નાનકડો એવો છે ને એટલો એવો,
આટલો આત્મા છે નાનકડો એવો બટકા જેવો, એ ક્યાંક ખોવાઈ જાય એના કરતાં એમાં બહુ, કારણ કે ઘણા એમ કંઈક બધાનો જુદો જુદો આત્મા છે, મહેન્દ્રનો જુદો, તારો જુદો, મારો જુદો, બધાનો જુદો, ઘણા કંઈકની આત્મા બધી એક જ છે બધામાં, એ બહુ સમજાતું નથી આ બધી આપણને બહુ બહુ, એટલે એમાં મારે બહુ પડવું નથી, આપણો નાનકડો એવો આત્મા રહી જાય ને તો બસ છે. પરંતુ જીવાત્મા તબ તે જીવ ભયો સંસારી, આ જીવાત્મા છે, મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. ચતુરાત્મા જ્યારે વિષ્ણુને કહ્યા છે, પરમ વિષ્ણુ એ ચતુરાત્મા છે, તો એક તો જીવાત્મા એ આપણી જેમ જીવ રૂપ ધારણ કરીને આવે છે, નિજ ઈચ્છા નિર્મિત તનુ મનુજ રૂપ લઈને જીવાત્માની જેમ જ વર્તે છે, આપણી જેમ રડે, આપણી જેમ ખાય, આપણી જેમ પીવે, આપણી જેમ પીવે એટલે ખોટો અર્થ ન થાય, આ દિગુબાપુ જેને રાષ્ટ્રીય કાર્યક્રમ કહે છે એવો અર્થ ન થાય. જીવાત્મા આપણો આમ જીવાવ નાનકડો ઉપાધિ કેટલી બધી ખબર, એટલે આવડો એવો છે, નીકળતા ને જરાય વાર લાગે, મોટો હોય તો નીકળતાય વાર લાગે, આવડો મોટો શરીર જેવડો જીવ હોય તો નીકળતા વાર લાગે, હા નખ જેવડો જીવ છે નીકળી જાય, પણ ઓહો દુઃખે દુઃખે કરી મૂકે. એક જીવાત્મા, બીજા રામ ચતુરાત્મા છે, તો એક જીવાત્મા જીવની જેવા જ બનીને નર રૂપ હરી બનીને આવે છે, નર ઈવ લીલા કરે છે, જીવાત્માની જેવા બધા ધર્મો પોતે ગ્રહણ કરે છે, એટલે જીવાત્મા શબ્દ લગાડી શકાય. બીજું રામ મહાત્મા, વાલ્મીકીજી મહાત્મા કહે છે રામને, મહાત્મા રામ, મહાત્મા રામ, કદાચ હું ન ભૂલતો ભવભૂતિ પણ કે મહાત્મા રામ આવું કેમ કરી શકે એવો કરીને પ્રશ્ન ઉઠાવે, એ મહાત્મા છે, સામાન્ય જીવાત્મા નથી એવો કરીને પ્રશ્ન ઉઠાવે. તો રામ ચતુરાત્મા છે, જીવાત્મા આપણી જેમ જીવે છે, બીજું એ મહાત્મા છે, ને પરમાત્મા રામ સો પરમાત્મા ભવાની, રામ પરમાત્મા તો છે જ છે જ, અને રામ શિવની આત્મા છે એટલે શિવાત્મા છે, રામ શિવની આત્મા છે, એકાબીજા એકબીજાની આત્મા છે, અને શિવ આત્મા છે, આત્મા શંકરાચાર્ય બોલી ગયા, આત્મા તમ ગિરિજા મતે સહચરા પ્રાણ શરીરમ ગૃહમ પૂજા તે વિષયો ભોગ. તો રામ ચતુરાત્મા છે, પરમ વિષ્ણુ છે ચતુરાત્મા, ચતુર્ભાવ, ચતુર્ભાવ. એક રામનો સ્વભાવ જે રામાયણમાં લખ્યો છે, પોક પોક જાણે છે, ભરતજી કહે છે મેં જાણું નિજ નાથ સ્વભાવ, જાન સંભુ ગિરિજા આદિ આદિ થોડાક લોકો સ્વભાવ, રામના ચાર ભાવ એમાં એક એનો સ્વભાવ, અને બીજો રામનો પ્રભાવ. પ્રભાવ જુઓ તમે, તેગી છન રામ કેવો પ્રભાવ, મોટા મોટા ધનુષને કાંઈ ન કરી શક્યા પણ પ્રભુનો પ્રતાપ, લક્ષ્મણજી એડવાન્સમાં બોલી ગયેલા, આગમ ભાખ્યું તું લક્ષ્મણજીએ, જ્યારે જાય છે ને સૂર્ય ઉદય થયો ત્યારે ભગવાને કહ્યું કે જો લક્ષ્મણ આ સૂરજ કેવો, કે મહારાજ આજ આપનો પ્રતાપનો જે સૂરજ ઉગ્યો છે ને એમાં બધા રાજાઓ તારોડિયાની જેમ ઝાંખા થઈ ગયા, આ રામનો પ્રભાવ. ત્યાં તો ભારી ભુવન ઘોર કઠોર રામ રવિ બાજી સજી મારગ ચલે, આ પ્રભાવ ચિકર ગીતે ગજ ડોલ મહી ગઈ સૂર્ય સુર મુનિ કર ગાન પ્રભાવ, રામનો પ્રભાવ, એક તો ચાર ભાવ એમાં એક સ્વભાવ, અને બીજો આવો અદ્ભુત પ્રતાપ પ્રભાવ, ત્રીજો અભાવ, રામનો અભાવ, રામમાં અભાવ પણ બહુ છે બેટા, એક તો રામ ખાલી છે એ અર્થે અભાવ, શૂન્ય છે, નિખાલસ છે, કોઈ પ્રપંચ નહીં, એ બીજો એક સ્થૂલ પ્રભાવ પણ રામચરિત માનસના લંકાકાંડમાં લખ્યો છે, આ ચતુર્ભાવ છે પરમ વિષ્ણુના, એ ભાવ છે
रावण रथी बिरथ रघुवीरा। रावण ने रथ ने मारे, रथ ने आ एनो अभाव, अभाव नु पण एक ऐश्वर्य होय छे। हुं वारंवार कहू छुं स्वभाव नु पण ऐश्वर्य, साधु नो स्वभाव लो एनું ઐશ્વર્ય હોય, અને ન ઈચ્છે તોય સાધુ નો પ્રભાવ એ પણ એનું એક ઐશ્વર્ય હોય, અને જીવનનો અભાવ આ જણ આપણે આમાં બેઠો છે, ઝેરોક્ષની કોપી કોપીઓ કાઢતો બરાબર જગદીશભાઈ, આજ પદ્મશ્રી સુધી પહોંચ્યો છે, અભાવ એને ક્યાં લઈ ગયા? અભાવને જાણે આત્મસાત કર્યો હોય, અભાવને જાણે ઐશ્વર્ય માન્યું હોય, એ તો એને એને કેટલી વખત આપણી સાથે એ પોતાની વાતો નથી કરી, કેટલી કરી, એવું હતું ને ઝેરોક્ષ? પણ આજ આપણને બધાને આનંદ થાય, હા, એક રૂપિયાની ત્રણ કોપી કાઢતા હતા સાહેબ, ખુશ રહો બાપ, આમ જોઉં ત્યાં મને આનંદ આવે, કોઈકને ક્યાં ગજબ છે, આ દેશ બહુ સારું લાગે, અને આ અડવાણી દાદાને ભારત રત્ન કરી દીધા, એ બહુ સારું કર્યું, બહુ સારું કર્યું, બધી ચર્ચા બંધ કરી દીધી, આ માણસ જે નિકાલે છે ને, બોલે નહીં પણ જે નિર્ણય કરે ને એમાં તમને કંઈ તકલીફ જ ના, બધું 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 સાફ કરી નાખ્યું, કેમ બોલાવ્યા નહીં, પહેલાં બોલાવ્યા ને પછી નહોતા બોલાવ્યા નહીં તો મુખ્ય હતા ને, બધું હાવ હાવ કરી અને કરવા જેવું કામ કર્યું, મેં તો બાપાને કાલે સાંજે ફોને કર્યો, અડવાણી બાપાને, મારા તરફ અતિશય સદભાવ સાહેબ, રાજઘાટમાં આપણી કથા હતી ને, ગાંધી નિર્વાણ દિને આપણે સમૂહ પ્રાર્થનામાં હતા ત્યારે બધા જ જતા રહ્યા, અડવાણી એક જ ઉભા રહ્યા, બાપુ મારે મળવું છે, આવો એક વૃદ્ધ પુરુષ 96 વર્ષની ઉંમર, એને પણ બહુ રાજી થયું, જેને જેને ભારત રત્ન એક વડીલને પણ મળ્યું હમણાં જ તે, એ બધાને આપણે યાદ કરીએ સાહેબ, અભાવનું એક ઐશ્વર્ય હોય છે, તો રાવણ રથી, મારી પાસે રથ નથી, આ અભાવ મારા પ્રભુનો અભાવ, વિભીષણ કહે છે મહારાજ તમે કેટલા અભાવગ્રસ્ત, તમારી પાસે રથ નથી ને પગમાં પદત્રાણ પણ નથી, અભાવનું ઐશ્વર્ય, રાવણ રથમાં તમે રથ વગર અને કેમ જીતી શકાશે, લંકા કાંડનું આખું ધર્મ ક્ષેત્ર, મહાભારતમાં જોયું તો ધર્મક્ષેત્ર અને કુરુક્ષેત્ર બે છે, રામાયણમાં ખાલી ધર્મક્ષેત્ર છે, ધર્મક્ષેત્રમાં આજે રથ ઉભો થયો છે સાહેબ, સૌરજ ધીરજ જે રથ ચાકા સત્યશીલ દ્રઢ બલ વિવેક દમ પરહિત હોરે ક્ષમા કૃપા સમતારે ઈશ ભજન સારથી સુજા બિરતી ચરમ સંગમ છે ને, સાધુનો બેડલો સવાયો હોય, આપણી સંતો નિરંજન બાપા બરાબર ને, સાધુનો બેડલો સવાય, તુલસીનો તમે ગ્રંથ ગુરુ દ્રષ્ટિથી નિહાળો તો બધા કરતા સવાયું જ નીકળે, ધર્મના મનુ કથિત 10 લક્ષણો છે, ધર્મરથ રામાયણનો લો 11 લક્ષ્મણ, લટકાનો હવાયું, કારણ કે સાધુ સાધુ સાધુથી શરૂ થયેલો ગ્રંથ, સાધુથી થયેલો સદગ્રંથ વાંચ્યો તો અંતે શાંતિ શાંતિ, સાધુથી શરૂ થયેલો આ પકડાઈ ગયું છે, અગિયાર લક્ષણ 12 પણ ગણી શકાય જુદી જુદી રીતે, 11 લક્ષણ ધર્મના ધર્મરથમાં બતાવ્યા છે, ત્યારે પ્રભુના પગમાં પાદુકાય નથી, કાંઈ નથી અને રથ પણ નથી, આ અભાવ, તો રામનો સ્વભાવ, રામનો પ્રભાવ, રામનો અભાવ, અને ચોથું
પ્રાણી માત્ર તરફ રામનો સમભાવ, સમા સર્વેષુ ભૂતેષુ સમભાવ. આ વિષ્ણુ સહસ્ર નામ ચતુર્ભુજ ભગવાન વિષ્ણુ, એના આ ચાર ભાવો પરમ વિષ્ણુના અવતાર. ચતુરાત્મા, ચતુર્ભાવસ, ચતુર્વેદ, ચાર વેદ, એમાં રામ એ ઋગ્વેદ આદિ અનાદિ ઋગ્વેદ છે. રામ જેમાં અગ્નિ શબ્દથી ઋગ્વેદનો અગ્નિ મિલે પુરોહિત, અને રામ અગ્નિમાંથી પ્રગટ થયા છે. પ્રગટે અગ્નિ જરૂર રામ, એ ચાર વેદ છે સાહેબ. રામાયણનો પાઠ કરો એટલે ચાર વેદનો પાઠ થઈ જાય સાહેબ, હું કહું છું એમ નહીં. વેદો તો રામચરિત માનસની આરતી ઉતારે છે, મને બહુ ગમે સાહેબ. લોક ભાષામાં લખાયેલો ગ્રંથ, શ્લોકો ભેગા થઈને આરતી, શંકર ભગવાન શ્લોક, ઉમા શ્લોક, આ બધા શ્લોક, વાલ્મીકી શ્લોક, વ્યાસજી શ્લોક, આ બધા પુણ્ય શ્લોક, પરમ શ્લોક, ઉત્તમ શ્લોક માણસો, એ રામાયણની આરતી ઉતારે છે. ગાવત સંત ચતુર્વેદ રામ ઋગ્વેદ છે, અને જે પ્રેમ કરે ને સાહેબ એ ગાયા વગર ન રહી શકે, આ નક્કી. અપવાદ હોય, મેં તો ચૂપ ચૂપ ચાહ રહી એવું હોય, ગાય નહીં. પણ પ્રેમ ગવાડ્યા વગર રહેતું જ નથી, ગવડાવે પછી સૂરમાં, બે સૂરમાં, ગમે એકલા એકલા, પણ પ્રેમ ગવાય. અને રામાયણમાં ભરતજી પ્રેમ મૂર્તિ છે, અને તેથી તલગાજરડું કહે છે ભરત સામ વેદ છે, એ ગાતો વેદ છે, એ સામ પ્રેમ ગવાડે. તમે જોજો ને, થોડો છોકરા આમ આમ જેવો તેવો પ્રેમ કરતો એ નથી ગાતા, આવડતું ન હોય તો એ નથી ગાતા. વફા કર રહા હું વફા, અને મેં તો અહીંયા મૂકવા માટે કર્યું છે. અમુક તો મારે ગાવું નહીં, પણ આ લોકોની ઈચ્છા પૂરી કરવા માટે મારે ગાવું પડે, કારણ કે આ લોકો તરત છે સૂર છેડી દે, માવા ફૂંક મારો. હવે ઉંમર થઈ ગજાનન, ઉંમર થઈ, ઉંમર થઈ, ઉંમર થઈ મંગલમૂર્તિ, ઉંમર થઈ. નહારા સુરભ નહારા હે ઇશ્ક, ન દુનિયા થકી. કુમાર મારા બંકવીની ગઝલ એક બે છે. નહારા હે ઇશ્ક, ન દુનિયા થકી. આદિયા જલ રહા હે અને હવા ચલ રહી. નહારા હે ઇશ્ક, ભક્તિની જ્યોત જલતી રહે અને હવા પણ એનું જ કામ કરતી જ હોય, આવું આ જગતનું વલણ છે. તો સામવેદ પ્રેમ કરશે. નરસિંહ મહેતાએ ગાયું, મીરાએ ગાયું, તુકારામે ગાયું, ગુરુ નાનક દેવે ગાયું, જેણે જેણે પ્રેમ, ચૈતન્યએ ગાયું, પોતપોતાની રીતે ગાયું, એટલે એના આધારે તલગાજરડું ભાખે છે કે ભરત એ સામવેદ છે, રામ પ્રભુ ચતુર્વેદ છે. મૌન એક યજ્ઞ છે, ધ્યાન દેના. ઊન તમે મૌન રાખીએ ને તો વગર ઘી, વગર જવતલ, વગર આહુતિ, વગર મંત્ર આપણે યજ્ઞ કરી રહ્યા છીએ. કોઈ મંત્ર લઈને કરેલો યજ્ઞ, મંત્ર પ્રમાણે તમે કેટલા જાપ કરો છો એ પ્રમાણે પોણો કલાક થાય, અડધો કલાક થાય, 15 મિનિટમાં થઈ જાય, જેવી તમારી મંત્રની પહેલી. પણ આ મૌન 24 કલાકનું રાખો એટલે 24 કલાકનો યજ્ઞ છે. મૌન એક યજ્ઞ છે. અને મારો શત્રુઘ્ન યજુર્વેદ છે, યજુર્વેદ યજ્ઞ તરફ સંકેત કરે છે, એ યજુર્વેદ, મૌન યજુર્વેદ.
અને લક્ષ્મણ અથર્વવેદ છે. તો વિષ્ણુ સહસ્ત્રનામ મહાભારતમાં ભગવાનના જે હજાર નામ છે એમાં ચતુર્ભાવ, ચતુર્વેદ, વિદેકપાત, ચતુર્વેદ, વિદેકપાત. તો ચતુર્ભુજની કથા ચાલે છે ત્યારે મને આ વિષ્ણુ સહસ્ત્રનામનું સ્મરણ થયું. એટલે પરમ વિષ્ણુ રામ જે રામકથાના કેન્દ્રમાં છે એના ચતુર્વ્યૂહ, ચતુર્વેદ, ચતુર્ભાવ, ચતુર્મૂર્તિ, ચતુર્વ્યૂહ, ચતુર્ભુજા આ બધી આ છે. તો ચતુર્ભુજ પ્રભુનું જે સ્વરૂપ આપણે જોઈએ છીએ એણે ચક્ર રાખ્યું છે મને ને તમને સંસારના ચક્રમાંથી મુક્ત કરવા માટે. ચક્ર આમ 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 કોઈ બહુ આ નથી, આ ફજે ફાળકો કે ફરતું હોય ને આમ ચારે બાજુ તો આપણે અંદર બેઠા ન હોઈએ પણ જોતાં જોતાં આપણી બીજી ઘણી ઉપાધિ ભૂલાઈ જાય. હા, કેવા ફરે છે, કેવા ફરે છે. એ પાંચ મિનિટમાં આપણું જે ચક્ર હાલતું હોય અંદરનું એ થોડી વાર આ સુદર્શન ચક્ર મને ને તમને સંસારના ચક્રની ચિંતાઓમાંથી મુક્ત કરે, એમાંથી આપણને મુક્ત કરે. શંખ, ભગવાન ચતુર્ભુજના હાથમાં જે શંખ છે, તમે કલ્પના કરો, વેદ એમ કહે કે અયમ મે હસ્તો ભગવાન, મારા હાથ ભગવાન છે એમ વેદ કહે. તો જે હાથ ભગવાન છે એ ભગવાન રૂપી બે હાથના ચતુર્ભુજ કેવા હશે, એના ચાર હાથ કેવા હશે. એ સાધુ ના કહેવા પ્રમાણે ચક્ર એ મને તમને સંસારના ચક્રમાંથી મુક્ત કરનારું એક અદ્ભુત ઠાકોરજીનું ઉપકરણ છે ચક્ર. શંખ એ આપણા વચનને વિક્રમતા આપે છે. આપણી વાણીમાં શંખ ધ્વનિ એક નિનાદ, આપણા અવાજની એક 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 નક્કી થયેલી તાસીર ઊભી કરી દે. પછી ઉંમર વધે પણ અવાજ ન ફરે. ઘણા બાળકો હવે તો શું છે કે આ બધું સુલભ થઈ ગયું, નહીતર તમે હવે તો બાળક પહેલી વાર રડે તો એ મા બાપ જન્મે તરત જ રેકોર્ડ કરી લે, બાળક રડ્યું પછી બોલે, તોતળું બોલે, આ બધું હવે થઈ શકે. આપણે તો કેવું રડ્યા એ ક્યાંય નથી, કઈ રીતે રડ્યા, કેવા ભેંકડા તાણ્યા હશે, કેવું આપણે બધું કર્યું છે, તો આપણે આપણા હાવ રહી ગયા સાહેબ, આપણે તો અભાવમાં જ જીવ્યા હાવ, કાંઈ કાંઈ નહીં. અને સાહેબ અમુક ઉંમર થાય એટલે અવાજ થોડોક ફરી જાય છે. જ્યારે કોઈ બાળક અમુક ઉંમર જાય છે એના શરીરના પરિવર્તનોને લીધે અવાજમાં પરિવર્તન થાય છે, બાકી પછીનો જે અવાજ છે એ લગભગ કસાયેલો અવાજ જેના ઉપર શંખધારીની કૃપા હશે એનો અવાજ સાલો સુધી એનો એ અવાજ કોઈ પણ માણસ સાંભળે એટલે કહી દે કે આ ફલાણા ભાઈનો અવાજ છે, તરત જ પકડી લે એ અવાજ. શંખ મારા ને તમારા વચનોને પ્રબળ બનાવે, આપણી વાણીનું પોત એવું ને એવું જળવાવી દે, આ શંખની કૃપા છે શંખત્વની. તેથી કંબુ ગ્રીવા સુગ્રીવના અવાજની તાસીર ને ગઈ, ભયભીત હતો નહીતર ભયમાં અવાજ ફરી જાય, બીક લાગે ને ત્યારે અવાજ ફરી જાય, બોલતો એ રાડો પાડી મારી નાખું, કાપી નાખું, આમ તે આમ કરી નાખું, પણ બીક લાગે પછી અવાજ ફરી. સુગ્રીવ એના અવાજમાં જ રહ્યો કારણ કે સુગ્રીવ છે એની પાસે જે ગળું છે, ગ્રીવા છે, એ ડોક છે, એની તાસીર એ કરી. સુકંઠ તુલસીદાસજીએ કહ્યું એ સુકંઠ છે. તો શંખ મને તમને ચતુર્ભુજનું એ શીખવે છે તારી વાણીની વિક્રમતા, વાણીનું પ્રાબલ્ય, વાણીની સિદ્ધિ અને શુદ્ધ વાણી. ગાંધીની વાણી સાહેબ બે જ શબ્દો આ માણસે લીધા અને આટલા વર્ષોથી આપણા ઉપર રાજ કરતા તે માણસોને સમય આવ્યો નીકળવું પડ્યું. બે જ શબ્દો ગાંધીના શંખ ધ્વનિ હતો, ક્વિટ ઇન્ડિયા આંદોલન શરૂ. બે શબ્દો ક્વિટ અને ઇન્ડિયા, આ સિવાય કંઈ નહીં. વાણીની બહુ તાકાત છે, વાણી વાણી. અમારે ભાવનગર બાપુ, ભાવનગર દરબાર, ભાવસિંહજી બાપુ, સર પ્રભાશંકર પટણી, ભાવસિંહજી બાપુના પ્રથમ પત્ની ગુજરી ગયા નંદકુમાર બા, પછી બીજા લગ્ન થયા બરાબર. અને ભાવસિંહજી બાપુ ત્યારે સિહોર રાજધાની બરાબર, બાપુ રાજધાની સિહોર, ભાવનગર તો પછી થયું, સિહોરમાં રાજધાની. અને નંદકુમાર બા આવ્યા પછી ભાવસિંહજી બાપુ એ પટણી સાહેબને પૂછીને જ પાણી પીવે
એટલું બધું. અને સાધુ ચરિત પટણી સાહેબ, પ્રભાશંકર દેવતા જેવો માણસ સાહેબ, એનું શું કહું સાહેબ. વાણીની તાકાત તમે જુઓ, શંખદ ધ્વનિ. એ નંદકુંવરબાને એમ થયું કે આ દિવાનને પૂછી પૂછીને જ મહારાજા બધું કરે છે, એને જરાક ફાવ્યું નહીં, એટલે રાણી પોતે રાજનીતિમાં રસ લેવા માંડ્યા અને બધું પટણીને પૂછીને ન કરો, મને પણ પૂછો. પટણી કંઈક નિર્ણય કરે તો એને બદલાવી નાખે. અને આ શંખ ધ્વનિવાળા પટણીને ફાવ્યું નહીં સાહેબ, એણે રાજીનામું આપી દીધું. મારે નોકરી નથી કરવી, હું જાઉં છું. મુંબઈની કારોબારીના સભ્ય બન્યા, લંડન ગયા, ત્યાંની વેલાના સભ્ય બન્યા, નીકળી ગયા. હું રાત નહીં ચલાવી શકું, નહીં. ગર્જના કરી સાહેબ રજવાડાની સામે, હું નહીં જાઉં. મહારાણી પોતાની કોને હતી રાત ચલાવે તો મને વાંધો નથી, પણ મેં કાંઈ ખોટું કર્યું હોય તો મને કહો. હું કાલે કહેતો, કવિ નિરંકુશ હોય, ત્રિભુવન બાપા, ત્રિભુવન આપણા કવિ, એને પેન્શન મળતું હતું કલાપીના તરફથી, ભાવસિંહજી તરફથી, અને કદાચ લાઠી દરબાર તો આપણા કલાપી ભાવસિંહજી અને કોઈ એને એ કવિને પેન્શન આપતા હતા. અભાવમાં બહુ જોયા ત્રિભુવન. હવે ભાવસિંહજી બાપા ગયા, કલાપી પણ ગયા, અને પેન્શન આપવાતું બંધ થઈ ગયું કવિને. કવિ કેવો નિરંકુશ હોય, પેન્શન બંધ થઈ ગયું. ખબર પડી ભાવનગરને પટણી સાહેબને કે આવું છે, ને અભાવમાં જીવે છે કવિઓ, પણ કવિ ફાટેલો છે, દો ટૂંક બોલે છે, કોઈના કાબૂમાં નથી, ભીખ નહીં માંગે. તાવ આવતો તો પટણી સાહેબને પથારીમાં પીડ્યા હતા અને કીધું, કવિરાજને મારી પાસે લઈ આવું. હા, કહી દે. એ કવિ આવ્યા અને તાવમાં પટકેલા, કીધું આ બધા કરેલા ભોગવવા પડે, આવું ભૂલ્યા કરેલા ભોગવ. મહાભારતનો જે વિપાક શબ્દ છે ને, એ ઉપાડ્યો પ્રભાશંકર પટણી કે, હે કવિરાજ, મારા ગુના ગણાવી તમે મને વિપાક કરી દીધો છે, તમે મને પાપમાંથી મુક્ત, હે નિરંકુશ કવિ, હું તમારું સ્વાગત. આટલું બોલ્યા મોઢે. પછી તો કવિરાજને પણ એમ થયું કે હું જરાક વધારે પડતો બોલી ગયો છું, એને ગમ્યું નથી, પણ પ્રણામ કરીને, તમે મને બહુ મોટી પ્રેરણા આપી. ભાવનગરનો દિવાન બનવું પિતા તો બનવું એવો હતો, રઘુનાથને જેવો બનવું મિત્ર તો બનવું એવો, કૃષ્ણને સુદામના જેવો. આ કવિતા લખનારો પ્રભાશંકર પટણી. અહીંથી થોડાક દુઃખી થયા કવિરાજ કે મારે વધારે બોલાઈ ગયું, પણ કવિ નિરંકુશ હોય. જુઓ, નિરંકુશ કવિને અભિજ્ઞાનથી હોય ને તો સારું, અભિમાનથી હોય તો બહુ ખરાબ. નિરંકુશતાને હું સ્વીકારું છું, પણ અભિજ્ઞાનથી તો એ અંકુશ બહાર જાય. પણ ઘણી વખત આપણે તો અભિમાનથી બહાર જતા હોઈએ છીએ, વાણીને વૈખરી કરી નાખતા હોઈએ છીએ, આપણને ખબર નથી રહેતી કે આપણે શું બફાટ કર્યો છે. અહીં તો અભિજ્ઞાનથી બોલેલો કવિ હતો, કૃષ્ણની વિભૂતિ જેવો કવિ. આવું બોલીને જેવા ગયા, એટલે કોણ બહાદુરસિંહ કે કોણ હતા એના વેલા બોલાવ્યા પટણી સાહેબે કે હું તાવમાં છું, નહીં જવાય, આ ચિઠ્ઠી લો મહેસૂલ ખાતાને કે જે વિભાગ હોય એને કહી દો કે આ ઘરે પહોંચે ને એના પહેલાં પેન્શન શરૂ કરાવી દો. અને પેન્શન એ માણસ મહારાણી જો રાજનીતિમાં તમને માર્ગદર્શન આપે તો હું જાઉં છું. અને નીકળી ગયા ભાવનગર. કહે તમે પાછા તો કે આ સમય પ્રમાણે આવીશ, કારણ કે ભાવસિંહજીએ મને કીધું હતું કે કૃષ્ણસિંહજીને તમારા વડપણ નીચે ઉછેરીને મોટો કરજો, એ મારી જવાબદારી છે, હું પાછો આવીશ. અને અંગ્રેજ સરકાર એને મદ્રાસના ગવર્નર કરવા માંગે. કૃષ્ણકુમારસિંહજીને તો આઝાદી આવ્યા પછી કર્યું, પણ પહેલાં પ્રભાશંકર પટને, ત્યારે એણે ના પાડી કે નહીં, મેં ભાવનગર ગોહિલ કુલને વચન આપ્યું છે કે મારે જુવરાજનું. ત્યારે કૃષ્ણકુમારસિંહજી ભણતા હતા, બ્રિટનમાં ભણતા હતા સાહેબ. અને જ્યારે રજામાં આવ્યા, ત્યારે આ તમારું બોટાદ ને સિહોર ને ટ્રેનમાં આવ્યા કૃષ્ણકુમાર, ગામડે ગામડું ઉમટ્યું હતું સાહેબ. અને પ્રભાશંકર પટણી એ બધું વ્યવસ્થામાં ગયા, એનો ફેંટો ઉડી ગયો, એના ચપ્પલ ઉડી. મહારાજાનું રક્ષણ મારી જવાબદારી છે, યુવરાજ મારા વડપણ નીચે, મારે એને મોટા કરવાના. વાણીની તાકાત હતી, શંખદ ધ્વનિ, કંબુકલ ગ્રીવા. આ ભગવાન ચતુર્ભુજની જે શંખ છે એ મને તમને વાણીનું વિક્રમપણું બતાવે છે. વચન ગજબ છે, વચન છે.
તો શંખમાંથી આપણે વાણીનું પોત તપાસીએ, વાણીની શક્તિ તપાસ. ક્વિટ ઇન્ડિયામાં સમય આવ્યો ત્યારે એ બધાને નીકળી જવું પડ્યું. કાલ હિન્દ છોડો ચળવળ, હિન્દ છોડો, આટલામાં આવી ગયું. એક વખત એ મેદાનમાં અમે બધા ગયા, સ્વામી સચ્ચિદાનંદજી, પ્રમુખ સ્વામી બાપા, હું, બધા જ મહાપુરુષો હતા કેટલા કેટલા એ સમયમાં. અને એની કાંઈક કેટલામું વર્ષ ઉજવાતું હતું, દાદા ધર્માધિકારીના દીકરા અને આ બધા બધા કેટલા ગવર્નરો હતા. અને અમને મુંબઈમાં અમે માર્ચ કાઢી બધી સરગજ કાઢ્યું, ક્વિટ ઇન્ડિયાનો દિવસ ચોપાટી ઉપર અમે એ આઝાદ મેદાનમાં ઉજવેલો, મને યાદ છે. મોટા મોટા પ્રવચનો તોડી રાખે એવા અમે કરેલા બધા. મને બીક લાગતી હતી કે પાછા ન આવી જાય એવા પ્રવચનો થાય ક્વિટ ઇન્ડિયા. પણ સાધુના વચનો હતા એટલે ગયા એ ગયા. હા, પછી યદગતવાનું નિવર્તન તે આવ્યા નહીં. અને ગાંધી ત્યાં પહોંચ્યો, પોતડી પહેરીને પહોંચ્યો, બકરી લઈને પહોંચ્યો સાહેબ, બકરી. આ દેશનો તમે પોત તો જુઓ સાહેબ, આ દેશનો મહિમા તો જુઓ, ગજબ છે. તો ચક્ર મને તમને સંસાર ચક્રમાંથી મુક્તિ અપાવે છે. ભગવાનના હાથમાં રહેલો શંખ મારા તમારી વાણીનું પોત નક્કી કરી આપે છે. ગદા મને તમને અભય કરી દે, તારે કોઈનાથી ડરવાની જરૂર નથી. મારા હાથમાં ગદા છે, હું વાપરીશ નહીં. પણ ઘણી વખત તો આ પોલીસ બંદૂક લઈને ઊભો હોય તો એ બીક લાગે, ખાલી ઊભો જ હોય, અંદર કાંઈ હોય ન હોય મારો નાક જાણે, ખાલી આમ લઈને ઊભો જ હોય તો આપણને બીક લાગે, એ સાહેબ સાહેબ ઊભા છે, પોલીસ ઊભા છે, પોલીસ ઊભા છે. ઠાકોરજીની ગદા અભયદાન આપે છે. જૈન શાસ્ત્રોમાં લખ્યું છે કે સાત પ્રકારના ભય માણસોને સતાવે, એવું જૈન એક ગ્રંથનું મારું અવલોકન છે. લ્યો સાહેબ, નિંબાર્કવાળા બધું સ્વીકારશે. જ્યાં ત્યાંથી શુભ મળશે જૈન પરંપરાના આગમોમાં જે કોઈ ગ્રંથમાં હોય તમે ગોતી લેજો, એટલું હોમવર્ક તમે કરજો. સાત પ્રકારના ભય છે એ મારે અહીંયા જોડવું કે ભગવાનના હાથમાં જે ગદા છે એ જૈન પરંપરાના સાત પ્રકારના ભયમાંથી આપણને મુક્ત કરે. પહેલો ભય જૈન પરંપરા ઈહલોક ભય, ઈહલોક અહીંયા આપણને અહીંના લોકોથી જે ભય લાગે, એ ભાઈને ભાઈથી ભય લાગે, પત્નીને એના પતિથી બહુ ભય લાગે, પતિને તો એના કરતાંય વધારે ભય લાગે. આપણે કેટલા બધા બી ગયા ઈહલોક ભય, પાડોશીને પાડોશીનો ભય લાગે, મિત્રને મિત્રનો ભય લાગે, મનુષ્યને મનુષ્યનો ભય લાગે. આ જૈન ધર્મનું દર્શન અદ્ભુત છે, એને ઈહલોક ભય કહ્યું. પછી બીજો ભય બતાવ્યો, મને જેટલું યાદ આવશે એટલું કહીશો સાહેબ, હાથે હાથ ન પણ આવે એ પછી તમે ગોતજો, બધું કાંઈ મેં કાંઈ કાપો નથી વાળ્યો, આટલું તમારે કરવાનું, પછી ગોતજો. તમે ન ગોતો તો હું જેટલું બતાવું એટલું બહુ છે. આપણે તો આટલો એવો જ નિંબાર્ક રાખવાનો છે, તો પછી બોલાવ્યા કરો છો મને કારણ કીધું. તો બીજો ભય છે પરલોકનો, મને પરલોક મળે કે ન મળે, મને નરકમાં નાખશે, મને સ્વર્ગમાં નાખશે, પરલોકમાં ગયા પછી મને ફાવશે કે કેમ, પરલોકના વાસીઓ બધા મારી સાથે બરાબર વર્તન કરશે, બીક લાગે. અને પરલોકમાં ગયા પછી મારા પુણ્ય ખલાસ થશે એટલે પાછું પુણ્ય ક્ષીણ થાય એટલે ગીતા કંઈ મરતે લોકમાં તારે આવવું જ પડશે. પુણ્ય કરીને નરસિંહ મહેતા સાવ આદિ ગુજરાતી ભાષામાં કહી દીધું સાહેબ. પુણ્ય કરીને અમરાપુરી અંતે ચોરાશીની માંગી રે ભૂતળતી બ્રહ્મ લોકમાં
धन्य धन्य કરીને અમારા ઇહલોકનો ભય આપણને આપણાનો ભય પરલોકનો ભય પરલોકનો ભય જૈન શાસ્ત્રો કહે છે ત્રીજો ભય છે અકસ્માતનો ભય. ઘણા માણસોને ભય બહુ લાગે, ઘરેથી નીકળે શુકન કરીને નીકળ્યો હોય તો એમ થાય પહોંચશું કેમ પહોંચું. ઘણા તો વરરાજાને બીક લાગે કે ફેરા ફેરવશે કે કેમ, ફેરા ફેરવશે કે કેમ. આ ભાઈ સાત ભાઈ અકસ્માતનો ભય. દીકરો બહાર જતો હોય તો માને ભય લાગે કાંઈ ન થાય ને હાજો નરવો પાછો આવી જાય તો અકસ્માત શબ્દ આવ્યો. એટલે હું વિનંતી કરું, આટલી સંખ્યા છે રાત્રિની સંતવાણીમાં, પછી જે કંઈ ધર્મ જે કંઈ કાર્યક્રમો હોય અહીંયા ભોજનમાં, અહીંથી જ્યારે છૂટા પડો ને ત્યારે વાહનોને ધીમે ધીમે ચલાવજો પ્લીઝ. બહુ ઓવરટેક કરતા નહીં, રોડ આપણા આપણી રીતે બરાબર છે પણ છતાંય અકારણ કોઈ આમ ભાગા ભાગી ન કરવી. અડધો કલાક મોડું પહોંચાય ને કથામાં અડધો કલાક મોડા અવાય તો વાંધો શું છે, હું વહેલો આવું છું ને. તમારે ક્યાં બધું હિસાબ કરવાનો, મારી સામે જુઓ ને, કાલથી 15 મિનિટ વહેલો આવીશ. કાલથી સાહેબ હું અહીંયા તમે જુઓ શું જુઓ, એટલે શું જુઓ તમે ઘડિયાળમાં જુઓ, કાલે હું આવી જઈશ 9:30 લગભગ 35 આસપાસ આવી જાય. એટલે કોઈ મહાપુરુષના વચનામૃતનો આપણને લાભ મળે અને પાછો સમયસર આપણે શરૂ કરી દઈએ સાહેબ, તો એવું કરશું જેટલું બનશે એટલું વહેલો આવીશ. તો આપ દોડાદોડી અડધો કલાક કથા મોડો હોય એમાં કાંઈ વયું નહીં જાય. અમારે તો સ્તુતિ કરતા જ 15-20 મિનિટ તો એમ વહી જાય ને આ બીજા પ્રવચનો હશે એમાં ત્યાં તમે આવી ગયા હશો, છેલ્લે આવીને આગળ બેસી ગયા હશો, તમે ત્યારે તો આવી જ ગયા હો. તમારે ક્યાં તકલીફ હોય છે કાંઈ તો પછી. ચારે હાથ ઊંચા થઈ ગયા છો ચતુર્ભુજના લીમડી ઉપર બાપુ. ઓહો અરે આમ ઠાકોરજીનું રસોડું, આમ કથા, વળી રાતે ડાયરો, સંતવાણી, વળી ધર્મસભા, આમ પ્રતિષ્ઠા, આમ યજ્ઞ. ઓહો હો હો, આવું વૈકુંઠમાં ન હોય બાપુ. વૈકુંઠમાં તો બધા બેઠા બેઠા માળા જ ફેરવે છે ખાલી, બીજું કંઈ કામ જ કરતા નથી, રહોડા કરતા નથી. મને તો કોઈ કીધું ત્યાં ચા તો પીવા જ દેતા નથી એટલે આપણે જવું નથી. ચા પીવા ન દે ત્યાં જઈને કરવું શું આપણે, આપણે તો ચા જોઈએ. ચારે હાથ ઊંચા થઈ ગયા છે ચતુર્ભુજના જ લીમડી ઉપર. બહુ મોકે બાપુ તમે આ પ્રસંગ યોજો, ઠાકોરજીની ઈચ્છા હશે એક નવા પ્રસાદમાં મને બેસાડો. આ દરેક ગામડે જે જૂના મંદિરો છે ને સ્થાનના, એ બધા આવા નવા નવા રૂપ લઈને એવી બાવો પ્રાર્થના કરે. કોઈના 100 વર્ષથી, કોઈના 200 વર્ષથી, કોઈના 300 વર્ષથી કે 50, એ જે જૂના મંદિરો આપણા સ્થાનોમાં છે એને નવું રૂપ આપવું જોઈએ સાહેબ આવું. એટલે વળી પાછો 300, 400, 500 વર્ષ ત્યાં તો કોક જોડે જટાધર જાગી જશે, વળી પાછો કોક જાગશે અને બધું કરશે. આ બધું જરૂરી છે, આજે બહુ જ જરૂરી. ઘણા કહે ને મંદિરો બનાવવાની શું જરૂર છે, તો વ્યાયામશાળા બનાવો તો તું ખોલ, એક ધર્મશાળા તું બંધાવ, સલાહ નહીં દે, વ્યાયામશાળા તું બંધાવ, પાઠશાળા તું બંધાવ, ભોજનશાળા તું બંધાવ, આ બધી શાળાઓ કરે એને કરવા દો ને સાહેબ. રાજસ્થાની પથ્થર કેવું સુંદર સુંદર લાલ પથ્થરનું બનાવ્યું છે લાલ બાપુએ, મને બહુ ગમે, કેવું સુંદર મંદિર બને. ખુશ રહો, બધી જગ્યાએ ધીરે ધીરે થશે જ હવે તો આ પ્રવાસ. અયોધ્યાનું થઈ ગયું ને એટલે હવે પ્રશ્ન જ નથી, હવે કોઈ પ્રશ્ન નથી સાહેબ. અમારે છે ને અમારા તલગાદડા ગામની પાસે તરેડ ગામ છે, તે અમારા સગા ત્યાં રહે, અમારા મનુબાપુ. તે તરેડમાં રામજી મંદિર થાય જ નહીં બાપુ, બે ગામ, એક ખામે ગામ ને વચ્ચે નદી છે. એટલે રામજી મંદિર જે હતું એ રામજી મંદિરના તો મેં પૂજારી હોય અમારા બધા સગાવાલો, તો એમાં મંદિર થાય જ નહીં. તો હું મનુબાપુને પૂછું કે બાપુ આ તમારા ગામ આટલું બધું ભગવાનની દયા, ખેતી બધું બહુ સારું, તો રામજી મંદિર થઈ. મને હસતા તેમ કે અયોધ્યાનું થઈ જશે બાપુ, પછી તરેડનું થશે.
અયોધ્યા એ જે કરી નાખ્યો છે સાહેબ, જાજો અયોધ્યા હો. હા, જ્યારે જ્યારે સમય મળે ને ઠાકોરજીને મળી આવું સાહેબ. એનું તેજ આપણી આંખમાં આવશે ને આપણી શ્રદ્ધાનું તેજ એના સ્વરૂપમાં ઉતરશે સાહેબ. દોનો ઓર પ્રેમ પલતા હે, દોનો ઓર પ્રેમ પલતા હે. તો અકસ્માતનો ભય એ જૈન પરંપરા, એટલે ધીરે ધીરે વાહન ચલાવજો અને ધીરે ધીરે પગે હાલીને જતો હોય સાઈડમાં જલે વચ્ચે હોર્ન વગાડીને થાકી જાય ને તમે એટલું બધું ખાઈને નીકળ્યા હો અને તમને કાંઈ સંભળાય જ નહીં, હરિનામ આહાર કરીને તમે નીકળ્યા હો અને સીધું આપણે વૃંદાવન ધામ નથી જવાનું સાહેબ, એટલે આપણે હજી જીવવાનું છે એટલે વાહન. તો ત્રીજો ભાઈ ઇહલોક પરલોક અને અકસ્માતનો ભય. ચોથો ભાઈ જૈન પરંપરા બતાવે છે આજીવિકાનો ભય. માણસને પોતાના પરિવાર, કેટલું પ્રેક્ટિકલ વાત છે આ, પોતાની આજીવિકાનો ભય રહે. મારું પરિવારનું, એના ફ્યુચર માટે એને વાંધો ન આવે એના માટે મારે શું કરવું જોઈએ, આજીવિકાનો ભય પણ બતાવે. આજીવિકાનો ભય મને યાદ આવતું જાય છે, બોલતો જાઉં આજીવિક. અને આગળનો ભય બતાવ્યો છે અકસ્માતનો ભય, આજીવિકાનો ભય અને અપયશનો ભય. મારી અપકીર્તિ થશે તો મારી બદનામી. હા, સંભાવિતસ્ય ચાકીર્તિ, ગીતાકાર કહે પ્રતિષ્ઠિતને અપકીર્તિ અનેક મૃત્યુ સમાન છે. માનસમાં પણ એનું ભાષાંતર ભાવાંતર મળે. સંભાવિત કહ અપજસ લાહુ મરણ કોટિસમ દારૂણ દાહુ. પ્રતિષ્ઠાનો ભય માણસને હોય, ઇજ્જત રહી જાય, લૂંટાઈ જાય તો લૂંટાઈ જાય, પણ પ્રતિષ્ઠાનો ભય, અપજસની અપકીર્તિનો ભય જૈન પરંપરા. અને સાતમું બસ છેલ્લું જે યાદ આવે છે તે કહો, મૃત્યુનો ભય જૈન પરંપરા. આ મૃત્યુનો, આવા ભયોનું ભગવાન પરમ વિષ્ણુ ચતુર્ભુજ પ્રભુના હાથમાં જે ગદા છે એ જૈન ધર્મ કથિત સાત પ્રકારના ભયથી મને તમને મુક્તિ કરે. ગદા જોઈએ તેમ થાય કે મને કોણ. હા, એક ત્રાણનો ભય, સોરી ત્રાણ છ થયા ને આ સાત, ત્રણ યાદ આવ્યું, ત્રણ રક્ષણનો ભય. મારો કોઈક રક્ષક હોવો જોઈએ, હું આમ હાવ નોંધારો ફેર્યા કરું એમ નહીં, મને રક્ષક હોવો જોઈએ. આપણે તો રક્ષક કોણ છે, સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન. સાધુઓનું રક્ષણ કરવા માટે તો હનુમાનજી છે અને ભગવાન કૃષ્ણ પોતે બોલ્યા. પરિત્રાણાય, શું કામ આવું છું? ધર્મનું સંસ્થાપન તો આમ ચૂટકી વગાડીને કરી નાખું, અધર્મનો રાષ્ટ્ર મારી એક આંખનું મટકું ફેરવું ત્યાં પતી જાય. ધર્મ સંસ્થાપનાર થાય ગૌણ કર્મ છે કૃષ્ણનું, અધર્મનો નાશ એ ગૌણ કર્મ છે. પ્રધાન કરના સાધુ સમાજ ગૌરવ લઈ શકે, પ્રધાન કાર્ય. પરિત્રાણાય સાધુના, મારા સાધુઓના રક્ષણાર્થે હું અવતાર લઉં, બાકી તો ત્યાં બેઠો બેઠો બધું કરી નાખું. ધર્મની જ્ઞાની દૂર કરી નાખું, અધર્મનો નાશ કરી નાખું, ધર્મનું પુનઃસ્થાપન કરી નાખું. મારી આંખ બંધ થાય તો મૃત્યુ જગતનું, મારી આંખ ખુલે તો સૂર્યોદય. આ જે પરમાત્માનું તત્વ છે એ શું ન કરે, મને ને તમને બીક રહે છે, એક અસુરક્ષા રહે છે, એક ભાઈ મારી સુરક્ષા, મારી સુરક્ષા, મારી સુરક્ષા. મારા ગવર્નર સાહેબ હમણાં આવ્યા તો પ્રોટોકોલ પ્રમાણે તો મેં કીધું સાહેબ આપ આપની ગાડીમાં બેસી જાઓ, અને હમણાં એને ઝેડ સિક્યુરિટી મળી ને એટલે રાષ્ટ્રપતિ આવ્યા એટલી સિક્યુરિટી હતી મહુવામાં. મને એમ થયું ઓહો આટલું બધું, આખું ગુરુકુળ અમારું ઘેર લીધું હતું સાહેબ, બધા જ તો આટલી બધી, કારણ કે સડન એને મળી લે ને ઝેડ સિક્યુરિટી મળી. તો મેં કીધું સાહેબ આપ આપની રીતે બધી, તો કે બાપુ મને કાંઈ સુરક્ષાની જરૂર નથી, તો આપને જરૂર નથી પણ પ્રોટોકોલ પ્રમાણે એવું કરો. તો કે મારી સુરક્ષા માટે હું તમારી ગાડીમાં આવી જાઉં. એ વાત આને કહેવાય સાધુ. એને સામેથી કીધું હું તમારી ગાડીમાં બેસી જાઉં, પછી એનો જે મુખ્ય સિક્યોરિટી માણસ હતો એને કીધું હવે તું મારી ગાડી ઉપર બેસી જાઉં.
એને મેં આગળ બેસો, પછી મારે તો વિવેકથી એમની સાથે બેસવું પડે. અત્રાણનું ભય હોય છે જૈન પરંપરા. અત્રાણ, મારું કોઈ ત્રાણ કરે, મારું કોઈ રક્ષણ કરે, અસુરક્ષા એનો ભય હોય. આ સાતેય જૈન ધર્માંકિત સાત મહાભય, એમાંથી મારા વિષ્ણુ, પરમ વિષ્ણુની ગદા આપણને મુક્ત રાખે, અભય કરે. તો શંખ વાણીનું પોત, સુદર્શન ચક્ર જીવન સંસાર ચક્રમાં આપણો બેડો પાર કરે, ગદા એ અભય આપે, અને પદ્મ, પદ્મ આપણું મન એ કમળ છે, અને ભગવાન કમળમાં બિરાજે, લક્ષ્મી સાથે બિરાજે, લક્ષ્મીનારાયણ કમળમાં બિરાજે, કમળમાં બિરાજે. મુનિમાનસ પંકજ બ્રિંગ ભજે, તુલસી કહે મુનિનું મન એ કમળ છે અને એમાં મારો ચતુર્ભુજ વિરાય એ પદ્મ કમળ છે, એ પદ્મ. મુનિમાનસ પંકજ બ્રહ્મ, આ બધું માનસમાં લખેલું જ છે, પછી પ્રવાહમાં થોડું થોડું યાદ આવ્યા કરે એટલે હું પ્રમાણમાં. યદ્યપિ તમે શ્રદ્ધાથી સાંભળો છો એટલે પ્રમાણની કોઈ જરૂર નથી, પરંતુ રઘુવીર મહારણધીર છે તુલસીદાસજી લખે, કેટલી સરસ કવિતા તો જુઓ સાહેબ. મુનિ માનસ પંકજ બ્રિંગ ભજે, મુનિના મનરૂપી કમળનો હે રામ તું ભમર છો, રામ ભ્રમર ભૂષિત. એવું રામચરિત માનસમાં સંબોધન કરતા મધુસૂદન સરસ્વતી મહારાજે તુલસીના ગ્રંથ ઉપર લખ્યું. તો મુનિ માનસ, મન એ કમળ છે, કે તારા મનને તું કમળ જેવું બનાવીશ તો હું ઉમરો ભણી ને ગુંજું. તારે ગાવું નહીં પડે, હું ગાઈશ, તારે ગાવાનું નહીં, ગુંગ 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 હું કરીશ. અને આવું કંઈક થાય તો કાં તો ગાવું, કાં તો ગવડાવી લઉં, કંઈક કરવું. બિરબલને, બિરબલના ખભા પર, અરે અકબરના ખભા પર માખી બેઠી. તમે જુઓ શું થયું, અકબર બેઠો હતો અને માખી બેઠી ગઈ, એટલે આમ અકબર જોઈ ગયો એટલે અહીંયા નહીં બેઠી હોય, અહીંયા બેઠી હતી. બધું ધ્યાન રાખવું જોઈએ ને ક્યાં બેઠી, કારણ કે નજર જાય તો આમ તો કેમ જુએ, નહીં તો ઘણી માખીઓ બેઠી હતી. પણ જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હવે માખી બેસે ત્યારે એ શું કરે, માખી બેઠે એ કરે શું, કરડે. આ કરડે થોડુંક આપણને ગમે નહીં, આપણે ઉડાડી મૂકીએ એને ગમે, પણ તમે માખીનું બહુ નિરીક્ષણ કરજો બહુ શાંતિથી. માખી છે ને બે પગ આમ ગયા છે, શું કામ કરે છે એ અકબરે બિરબલને પૂછે. શ્લોક બિરબલ શ્લોક, મને શ્લોક યાદ નથી સાહેબ. આ બંનેની વચ્ચેના સંવાદના અનેક ટૂચકાઓ છે સાહેબ, અનેક આવા આવા દ્રષ્ટાંતો. તો આમનો હાથ અકબરનો હતો ને માખી આમ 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 પગ કરે છે, એટલે બિરબલને પ્રશ્ન પૂછ્યો કે માખી આમ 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 પગ શું કામ કરે. તો પહેલાં બધા પંડિતોને પૂછું તો ત્યાં સુધી ઉડી જાય, તો ઉડી ભલે ને કંઈ આપણે જોયું તો છે ને કે આમ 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 ભલે ને ઉડી ગઈ, બીજા જઈ જઈને આમ આમ કરશું, શું વાત વાત સાચી. બધા પંડિતોને પૂછ્યું, પંડિત ગોપાલચંદ્રજી આ માખી કેમ પગ ઘસે? તો કીધું બાપુ એવું ક્યારે, અમે શાસ્ત્રો જોયા છે પણ આ માખીનું અમે કંઈ વિચાર્યું નથી, અમે તો આવે એટલે ઉડાડી મૂકીએ ને કાં તો ડીડીટી વાળાને બોલાવીએ, અમે અમે કાંઈ આ બધું જોયું નથી આવું માખીનું કાંઈ. અચ્છા ઠીક છે. દામોદર દત્તજી કે પણ બાપુ મહારાજા આવું કંઈ આ રાજનીતિની વાત કરો ને, કંઈક બીજી તરના માખીઓને ક્યાં વચ્ચે લાવ્યા. મધપુડો હોય ત્યાં આવે, ત્યાં આવે તો સાહેબ બધા જ. અને બિરબલનો નિયમ હતો ને કે એને છેલ્લે પૂછવામાં આવે, એટલે બિરબલને કીધું કે તમને ખબર છે કે હા, પણ તમને ગમશે નહીં આ હું કામ, આ માખી અમારા હાથ ઉપર કેમ ન બેઠી, હાથ તો અમારે છે, ભલે ચતુર્ભુજ નથી પણ બે તો છે, તમારે બે છે, પણ તમારા હાથે કળાઈ એમ કેમ બેઠી, તમને કળાઈ એમ બેઠી, તમને દેખાય એમ બેઠી. એનું કારણ એ છે કે હે અકબર,
કાંઈક કરતો જાજે, નહીં તર આમ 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 હાથ ઘસતો રહી જઈશ. એટલા માટે આ માખી તમને ઉપદેશ આપે છે કે કાંઈક કરીને જાજે, કાંઈક બીજાને ઉપયોગી થઈને જાજે. તો બાપ, આપણને પ્રભુના આ ચતુર્ભુજ વિગ્રહો આવું કંઈક કંઈક સમજાવે છે કે આપણે કાંઈક આમાંથી જો કંઈક થોડું ઘણું આપણા જીવનમાં આવે તો આ ચતુર્ભુજ જે વિગ્રહ છે એમાંનું જે મુનિમાનસ પંકજ ભૃંગ ભજે ભગવાન, કહે હું ગાઈશ, તારે ગાવાની જરૂર નહીં, તું કમળ, તારા મનને કમળ બનાવો. તુલસીદાસજીએ તો પોતાના વિનય પત્રિકાના જાહેર પદમાં કેટલા કમળો વિકસાવ્યા છે. શ્રી ચંદ્ર કૃપા આપણી આંખના કમળ ખીલવા માંડે. ઓહો, કેવું દર્શન કરવા જોઈએ! આંખનું કમળ ખીલે, નવકંજ લોચન, કંજમુખ, કોઈનો સારો ચહેરો, ભગવાનની મૂર્તિનો ચહેરો જોઈએ, ઠાકોરજીના સ્વરૂપો જોઈએ, એટલે આપણું આપણું એ ચહેરાને જોતા આપણું આપણું એક આપણો ચહેરો ખુલે, આપણને આનંદ થવા માંડે. આખી દુનિયાના આંખો પવિત્ર થઈ ગયા રામલાલાના ચહેરાને જોઈ. અયોધ્યાનો બેઠેલો રામલાલા કરે ચોક્કસ. સાધુઓની આંખમાં ઈશ્વર હોય, સાધુના મુખમાં મુખ દેખત પાતક. પરંતુ આપણા જેવા માટે તુલસી કહે છે, મમ હૃદય કંજ નિવાસ કરો, મારી આંખમાં નિવાસ કરો એમ ન કહ્યું, કારણ કે આંખ તો આપણે બંધ કરી દઈએ. મારા મુખમાં નિવાસ કરો એમને કરું, કારણ કે આપણે ઓઠ બંધ કરી દઈએ. મારા હાથમાં નિવાસ કરો એમને કહો, આપણે મુઠ્ઠી વાળી લઈએ. મારા પગમાં નિવાસ કરો એમને કીધું, પલોઠી વાળી બેસ જઈએ, મારું હૃદય ખુલ્લું છે, કાયમ વિકસિત છે, એમાં તમે નિવાસ કરો.
चतुर्भुज विग्रह कहे थे एक आत्मा कमल तारा मन ने कमल बनाओ तो हूँ भमर बनी तारा पासे आवे आने गुंजारो करीश। तो चतुर्भुज विग्रह ना जुदा जुदा संदर्भे आपने दर्शन करी रहा है। चतुर्भुज नो एक अर्थ एवो पण के मारी ने तमारी चार प्रकार ना उद्वेग ने हरी ले एनु नाम चतुर्भुज। अपना उद्वेग नो जन्म क्या थी ताई खबर छे? उद्वेग क्या? उद्वेग एटले चिंता। चलो ना उद्वेग उद्वेग आखो चौगड़ियो छे। बता चौगड़िया में एक उद्वेग आवे। घणा लोको उद्वेग न होय त्यारे निकले छे ने अर्धे रस्ते ज उद्वेग शुरू थाय। आवू बने अमारा अमरदास बापू खारावाळा। जनकभाई क्यां गयो? खारावाळा बापू अमे ज्यारे साथे यात्रामां होईए लगभग बहु साथे अमे रह्या एटले यात्रामां होईए बधा। गिरनारी बापू होय, भरती बापू होय, लाल बापू होय, वीके पटेल कच्छवाळा गाड़ी चलावता होय, अने अमे बधा बावाओ बहु फर्या एक समय। हवे तो एमांथी कोई रह्यू नहीं। हाँ एवं से तो पछी एमां सत्संग ज चालतो होय एवं बधुं चाल्या करे। तो जेवे गाड़ीमां बेसीने एटले अमरदास बापू एक श्लोक बोले કે અકસ્માત ન થાય, કોઈ થાય અકસ્માત બાપુ। આ કયો શ્લોક? મને કે બાપુ હું તમને લખીને આપું, તમે બહુ ટ્રાવેલ કરો છો ને તમારા બોલ। મેં કીધું ભાઈ બાપુ મને એવું કાંઈ તમારા આશીર્વાદથી ભય જેવું લાગે ને, મને અકસ્માત કાંઈ થાય એવું કાંઈ મને હું કોઈ એ વિચારું જ નહીં, તમે આવું શું કામ આ ઉંમરે? તો કે નહીં બાપુ બોલવું જ જોઈએ। હા અને મને અઠવાડિયા પછી ખબર આવ્યા કે બાપુ જે ગાડીમાં બેઠા હતા લીમડા થડીએ ટકરાણી દડામ ગાડી નાખી લાવ્યો। કેવો ડ્રાઈવર હશે ખબર નહીં, રાષ્ટ્રીય કાર્યક્રમ કરીને આવ્યો એવો તો નહોતો, પણ ખબર નહીં કેવી નાખી ગાડી। અને બાપુ પીડ્યા અને થોડુંક વાગ્યું, બધું વાંધો ના આવ્યો, થોડુંક વાગ્યું મને ખબર મળે। એટલે આમાં વિનોદમ કરી લે તો મારા તો વડીલ અને પૂજ્ય, પણ આમ વિનોદ કરવાનો સ્વભાવ હતો। એટલે મેં તો માધુ બાપુને પૂછી લીધું કાંઈ વાગ્યું? ના ના ના, એ તો પાછા બેસી ગયા ને ગાડી તે ચાલુ થઈ ગઈ, કાંઈ વાંધો ને થોડુંક આમ જરાક પગ જરાક આમ થઈ ગયો, ખાલી આટલું અહીંથી આટલું બટકું જરાક આમ। ઘણા લોકો નથી રિક્ષામાંથી પગથી સાઈડ આપે, પગથી હાથથી ને ઘણા માણસો હોય ને ત્યાં રિક્ષામાં પગ જ કરે આમ આમ સમજી જવાનું। તો પછી બધા મેં ખબર પૂછી લે કાંઈ વાંધો ને હોસ્પિટલાઇઝ કે? ના ના બાપુ કાંઈ નથી, તો હળદર લગાડી દીધી હતી એક બે ત્રણ ચાર પાંચ દિવસ પાટો રાખશે એટલે હરખો થઈ જશે ઠીક। મેં કીધું કે આમ બે બાળકો ખાલી આમ થોડુંક થઈ, પછી બાપુને ફોન કરાય ને વિનોદ કરો। મેં બાપુને ફોન કર્યો, બાપુ મારા પ્રણામ જય શ્રીરામ બાપુ, કે કેમ બાપુ તબિયત? તો કાંઈ નહીં બાપુ, એ તો ખાલી આમ જરાક બોલો ડ્રાઈવર। પછી તો એણે પોતાની ભાષામાં ડ્રાઈવરને આશીર્વાદ આપ્યા, તો જય રઘુવીર કહીને આશીર્વાદ આપે એમને ડ્રાઈવરને। એ ડ્રાઈવરને કંઈ ખબર નહીં શું હશે કે અથડે, મેં વળી કીધું બાપુ બોલો મંત્ર તમે નહોતા ભૂલે? મને કે એ દિવસે જ ભૂલી ગયો બાપુ, એ દિવસે જ ભૂલી ગયો સાહેબ, એ દિવસે જ ભૂલી ગયો। પણ એણે મંત્રનો પ્રતાપ જવા ન દીધો, એ કે હું ભૂલી ગયો એટલે થયો, બાકી બોલ્યો હોત તો વાંધો ના આવે। આપણા ઉદ્વેગો સાહેબ ત્રણ જગ્યાએથી પ્રગટ થાય છે। હર્ષામર્ષ ભયોર્દ્વેગે મુક્તો યહ સચ મે પ્રિય,
ઉદ્વેગના ત્રણ સ્થાન અહીંયા બતાવ્યા, તલગાજરડાને એવું લાગે. આપણા હર્ષમાં ઉદ્વેગ હોય છે, અમર્ષ એટલે ક્રોધ, સીધો સાદો અર્થ. ક્રોધમાંથી ઉદ્વેગ ઉત્પન્ન થાય અને ભયમાંથી ઉદ્વેગ. ભયોર્દ્વેગે મુક્તો યહ સચ મે પ્રિયા. આપ કહેશો કે આપણે હરખમાં હોઈએ અને ઉદ્વેગ થાય, ચિંતા? હા, આપણે બહુ હરખાતા હોઈએ એમાં ઉદ્વેગ શરૂ થાય. કે મારે ઘરે પ્રસંગ, આપણે હરખાતા હોઈએ પણ એમાં ઉદ્વેગ ક્યારે શરૂ થાય? કોક આવીને આપણને એમ કહે કે અઠવાડિયા પછી ઓલા ભાઈને ઘરે પ્રસંગ છે, ત્યારે એ તો બહુ મોટો ઉત્સવ કરવાના છે, એ બીજાનો ઉત્સવ આટલો મોટો થવાનો છે, એ આપણા હરખના પ્રસંગે કોઈ કહે એટલે આપણને ઉદ્વેગ શરૂ થાય કે આના કરતાં હારો કરી નાખવાના છે. હર્ષની અંદર ઉદ્વેગ છુપાય, એમ ગીતા કહે છે. આનો અર્થ તલગાજરડું આવું કરવા માંગે છે. કોણ? ઈશ્વર. ભગવાન કહે છે આવો માણસ મને ગમે. કયો માણસ? જેને હર્ષમાંથી કોઈ દિવસ ઉદ્વેગ ન થતો હોય. રામાયણનું પ્રમાણ આપું કે ભગવાનના રામનો પ્રગટ થવાનું હતું ત્યારે શું થયું? હર્ષિત સુર દેવતાઓને હરખ થયો પણ ઉદ્વેગ છુપાયો હતો. એ જ રામને રાજગાદીની વાત આવી ત્યાં દેવતાઓનું ઉદ્વેગ થયું કે ગાદી ઉપર બેસી જશે તો અમારું શું થશે. હર્ષમાં ઉદ્વેગ છુપાયો. અમર્ષ ક્રોધ. પંચવટીના દંડકારણના મુનિઓને ઉદ્વેગ હતો મનમાં કે અમારા ક્રોધથી અમે રાક્ષસને તો મારી નાખીએ પણ ક્રોધ કરીએ તો તપનું ફળ જતું રહે, એટલે મનમાં અમારા તપને. એટલે ભગવાન કહે છે કે મારે એવી જગ્યાએ રહેવું છે મુનિ ઉદ્વેગ ન પાવાય, કોઈ જ્યાં કોઈ મુનિને ઉદ્વેગ ન થાય. હર્ષ અમર્ષ, અમર્ષ એટલે ક્રોધ. ક્રોધનો એક ઉદ્વેગ હોય છે. ઘણી વખત માણસને ન કરવો હોય પણ પછી ક્રોધ કરી નાખ્યા પછી ઉદ્વેગ થાય કે મારે આવું આવું. જેમ અમે પ્રેમશંકર બાપાની મેં વાત કરી કે પટણી સાહેબને આવા શબ્દો કહી દીધા પછી એનો ઉદ્વેગ થયો. ઉદ્વેગના જન્મસ્થાનો છે આત્ર હર્ષ અમર્ષ અને ભય. ભયમાંથી ઉદ્વેગ ઉત્પન્ન થાય. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્ના દ્વિજતે જયા. કોણ સાધુ પરમાત્માને પ્રિય છે? જે કોઈનાથી ડરતો નથી ને કોઈ એનાથી ડરતું નથી, એ સાધુ. પાંચ લક્ષણ બતાવ્યા છે. આ હર્ષ ક્રોધ અને ભયથી જે ઉદ્વેગથી મુક્ત છે, ભયોર્દ્વેગે મુક્તો યહ સ ચ મે પ્રિયા. ત્રણમાંથી જેને ક્યારેય ઉદ્વેગ નથી થતો, હર્ષ થાય એટલે હર્ષ જ મોજ કરી લેવાની, તખતદારને યાદ કરવું પડે, હર્ષિત થઈ જવું. રામ કૃપા એને રોજ દિવાળી અને રંગ નાટાણા, પણ કામ કરશે જેની કોઠીએ કોઈ દી નહીં ફૂટશે દાણા. બાપુની અમુક કવિતા તો અમર છે બેટાઓ. અમુક કવિ હતો, નિશંક કવિ હતો. નિશંક તખત એની એની કવિતા તો જુઓ સાહેબ. ઓહો, ફાટલ કવિ હતો, નિરંકુશ કવિ હતો. જેને હર્ષમાંથી ઉત્પન્ન થતો ઉદ્વેગ નથી, જેને ક્રોધ જ ના આવે એને ઉદ્વેગ કેમ થાય? જેનું જીવન જ અક્રોધ છે એને ઉદ્વેગ કેમ થાય? હનુમાનજી અને કૃષ્ણ જેની રક્ષા કરે એને ભયનો ઉદ્વેગ ન હોય. આ ત્રણ લક્ષણ અને પૂર્વ બે લક્ષણ, જેનાથી કોઈને બીક નથી લાગતી ને જે કોઈનાથી નથી બીકતો, બીતો આ પાંચ લક્ષણ જેનામાં હશે એવો સાધુ સચમે પ્રિય, એવો વૈષ્ણવ, એવો ભક્ત, એવો જન, એવો સેવક, જે નામ આપવું હોય તે આપો, એ મને પ્રિય છે એવું ભગવાન ગીતામાં બોલ્યા છે. મુક્તો યહ સચ મે પ્રિય. આ ચતુર્ભુજનું ધ્યાન કરવાથી, યદ્યપિ સુતીક્ષ્ણના ઈષ્ટદેવ ચતુર્ભુજ નથી, એના તો વનવાસી રામ, ભૂપ રામ એના ઈષ્ટદેવ છે, પણ રામને
રામે શ્રીકૃષ્ણની અતિશય પ્રેમ જોયો એટલે એના હૃદયમાં પ્રગટ થયા અને એ અચલ થઈને બેસી ગયા, સ્થિર થઈ ગયા પ્રેમમાં, મગન અંદર દર્શન કરો. અને ભગવાન નજીક આવી ગયા અને ભગવાન એને જગાડે છે. મુનિ રામ બહુ ભાંતિ જગાવા, જગાડે છે પણ ધ્યાન જનિત સુખમાં શ્રીકૃષ્ણ એટલા ડૂબ્યા કે ભગવાન જગાડે તો. અને ભગવાનની ઈચ્છા થઈ કે મારી સામે જુએ, મારી સાથે વાત કરે શ્રીકૃષ્ણ માટે, પણ ભગવાન લીન થઈ ગયા. ધ્યાન જનિત સુખ એટલે ભગવાને રાજાનું રૂપ જે એના હૃદયમાં, રાજા રામનું સ્વરૂપ એ ખેંચી લીધું અને જગાડવું, અને ચતુર્ભુજ રૂપ. હવે ચતુર્ભુજ એના ઈષ્ટ નહોતા એટલે ચતુર્ભુજ રૂપ જોતા જ એને અકળામણ થઈ, એને કીધું આંખો ખોલી નાખી. આંખો ખોલી ત્યાં પ્રગટ રામના દર્શન થયા. આખા પ્રસંગનો જે ભૂમિકા છે તે આ છે. તો બાપ આપણા ઉદ્વેગને હરે છે ચતુર્ભુજ. મારીને તમારી ચાર પ્રકારની ચિંતા મને આ રામાયણ ગાતા ગાતા છે. ક્યારેક ક્યારેક આપણને ધર્મની ચિંતા હોય છે, આ ચિંતારૂપી ઉદ્વેગથી ચતુર્ભુજ છોડાવે છે કે તું બે હાથવાળો શું કામ ચિંતા કરે છે, હું ચાર હાથવાળો બેઠો છું, ધર્મની ચિંતા તું છોડ. હા, ધર્મનું પાલન કર, તું ચિંતા ન કર. તારું કામ છે ધર્મનું પાલન કરવાનું, તારે ધર્મની ચિંતા કર. ધર્મ સંસ્થાપનાર થાય, મેં વચન આપ્યું છે, હું આવીને ઊભો રહીશ, હું કરું તો ધર્મ હાલે, હું કરું તો ધજા ફરકે, એવું નહીં માનવાનું. એ તો એક જ, તું પાલન કર વિનમ્ર બનીને. અને મારી દ્રષ્ટિએ ધર્મ એટલે સત્ય, પ્રેમ અને કરુણા. હું જેટલું બને એટલું સત્યનો આશ્રય કરું, એવો જો હું તમે નિર્ણય કરીએ, આપણે ધાર્મિક છીએ, મારાથી જેટલું થશે એટલું પરસ્પર હું પ્રેમ કરીશ લોકોને, એ ધર્મ છે. અને આખા જગત ઉપર હું કરુણા કરીશ, એ ધર્મ છે. પરંતુ ક્યારેક ક્યારેક આપણને ધર્મની ચિંતા હોય છે. જ્યારે ક્યારેક ક્યારેક જ્યારે સમાજમાં એવું બનતું હોય, તુલસીદાસજીએ વિનય પત્રિકામાં એવું લખ્યું છે કે સાધુ સંતો ઉગ્ર નથી હોતા, વ્યગ્ર જરૂર હોય છે. આવું તુલસીદાસજીએ બહુ મોટી ભૂમિ સાધુની, ઉગ્ર સાધુ કોઈથી ઉગ્ર ન બને પણ વ્યગ્ર બહુ હોય, કે સનાતન ધર્મનું એને ચિંતા થાય. સનાતન ધર્મ, વૈદિક પરંપરા, આપણી આ ઉદારતા, એની થોડીક વ્યગ્રતા સાધુને, એવો તુલસીદાસ લખે છે. લોકમંગલ માટે વ્યગ્રચિત સર્વદા, એવું પરશુરામ વિશ્વામિત્રજીને યજ્ઞ કરીને શું મેળવવું હતું, પોતે જાતે નવું સ્વર્ગ રચી શકે એવા મહાપુરુષ હતા અને બ્રહ્મર્ષિ પદ ઓલરેડી મળી ચૂક્યું હતું, પછી એને શું જોઈતું હતું, છતાંય લોકમંગલની ચિંતા થઈ વિશ્વામિત્રજીને કે મારો યજ્ઞ પૂરો નથી થતો. યજ્ઞ કયો હતો વિશ્વામિત્રનો? વિશ્વ કલ્યાણનો યજ્ઞ વિશ્વામિત્ર કરી રહ્યા હતા, એમાં બાધા હતી. ગાંધી તનય મન ચિંતા વ્યાપી, ધર્મની ચિંતા ચતુર્ભુજ છોડાવે, અર્થની ચિંતા ચતુર્ભુજ છોડાવે. આપણી જે કાંઈ આપણું આજીવિકા ચાલતી હોય અર્થ પ્રમાણે આ ચતુર્ભુજ ઉપર ભરોસો રાખીએ તો એ ચિંતા ઓછી થઈ જાય અર્થની. જો પાકો ભરોસો હોય તો એ એમ કહે છે કે ભાઈ તું બે હાથે માંગે છે, હું ચાર હાથે આપીશ, ચિંતા છોડી દે ને. સમજીને હુઈ રહે તો કરવું નથી કાંઈ. આટલો સરળ સિદ્ધાંત આપણે ક્યાંય જોયો નથી, આટલો સરળ. અને પછી સહજ કબીરનું સહજ કર્મ કહો કે સહજ ધ્યાન કહો કે સહજ, તો તારા અર્થની ચિંતા નહીં. અને કેટલા દાખલાઓ સાહેબ, જેણે જેણે અર્થની ચિંતા ચતુર્ભુજને સેવીને કર્યું, દ્વારકાધીશને ઈષ્ટ બનાવીને જેણે એની અર્થ ચિંતા ગઈ. ગાવું છે એક તાળી લાઈટ નથી થતી ને, લાઈટ નથી થતી ને, આવશે હમણાં આવશે. મારી ઊંડી સ્વીકારો મારા શામળા, અરે નરસિંહ મહેતા તો દૂરની વાત,
માઇક તો ચાલે છે ને, માઇક ચાલે છે તો સાંભળો. નરસિંહ મહેતા દૂરની વાત, 550-600 વર્ષ અર્થની ચિંતા મારા ચતુર્ભુજે લઈ લીધી, પ્રસિદ્ધ કથા છે. પણ આ વંથલી ગામ જૂનાગઢના તાબાનું વંથલી જૈન ધર્મનો એક પ્રસંગ છે. હું શિક્ષકનું ભણતો હતો શાહપુરમાં, ત્યારે વંથલીમાં પાઠ આપવા જતો હતો. અમારે પ્રાઇમરી સ્કૂલની ટ્રેનિંગમાં ડિગ્રી લેવા માટે ત્યાં પાઠ આપવા જવું પડતું હતું વંથલી ને એ બધા ગામડાઓમાં. આ વંથલી નામ ભૂલી ગયો છું, બનેલી ઘટના ઇતિહાસ સાહેબ. પેલા પારાશર્ય સાહેબનું નામ છે મુકુંદ પારાશર્ય, એણે પ્રસંગ લખ્યો છે મુકુંદ ઇતિહાસની તવારીખો સાથે આ વંથળીનો ઇતિહાસ, અને એ મેં વાંચ્યો છે સાહેબ. એટલે એક શેઠ હતા, અરે એ ગામનું નામ એ ભૂલી ગયો, એને એનું નામ સાંભળી લખો કે તારે આ બનેલો આજનો પ્રસંગ હમણાંનો. આવીને કહે છે કે અમારે વંથળી જવું છે અને અમને બીક લાગે છે, પૈસા છે અમારી પાસે, ચાંદીના 100 સિક્કા છે, અને સાંભળ્યું છે કે આ જૂનાગઢ ને આ બાજુ બધું એ વખતે વડાળમાં બધું તોફાનના અમુક પેલા હતા, તો વંથળીથી અમને આ પૈસા મળી જાય એવું કંઈક, અને વંથળીના એ પેઢીવાળાને આ ઓળખે નહીં. પણ સાહેબ દ્વારકાધીશને યાદ કરી કે તે નરસૈયાની જો સ્વીકારી હોય તો નરસિંહ તો નથી પણ નરસિંહનો પાડોશી છું, જૂનાગઢ તાબાના વંથળીનો. સાહેબ ઓળખાણ વગર, કાંઈ લેવા દેવા વગર એને હિંડી લખી કે વંથળીમાં આ પેઢી છે, પેઢીદારનું આ નામ છે, મારો કાગળ આપજો, મારી ઊંડી સ્વીકારશે પછી હું મોકલી આપીશ. ઓહો કેવી શ્રદ્ધા, કાંઈ ઓળખાણ નહીં. જગતમાં 3 પ્રકારના સંબંધો હોય, એક નિત્ય, એક નિત્ય સંબંધ હોય, એક પર્વ સંબંધ હોય, અને એક જય સિયારામનો સંબંધ હોય. નિત્ય સંબંધ કાયમ આપણી યારે સંબંધ રાખે, ભેગા ચા પીવે, ભેગા ચેવડો ખાય, ભેગા કાંઠિયા ખાય, 24 કલાક સાથે જો, એ નિત્ય સંબંધ કહેવાય. એક રાજકુમાર હતો, એણે 3 મિત્રો બનાવ્યા, એક નિત્ય સંબંધ મિત્ર, એક નિત્ય સંબંધ જોડ્યો એક ભાઈની સાથે મિત્ર. એને કોઈક મહાત્મા પાસે સાંભળ્યું કે દુનિયામાં મિત્રતા બનાવો, મિત્ર બનાવો, મિત્ર. પતંજલિ પણ મૈત્રીની વાત કરે, ચિત્ર ભાનુજી પણ મિત્રની વાત કરે, મૈત્ર કારુણ એ બચ એમ કરીને કૃષ્ણ પણ કહે, અને મૈત્રી સાધુનું લક્ષણ છે એવું તુલસીદાસજી પણ કહે. આ બધું મૈત્રી મૈત્રી સાંભળી ગયો રાજકુમાર, તેને એમ કહ્યું કે આપણે પૈસા નથી ભેગા કરવા, મિત્રો ભેગા કરો. તે નીકળ્યો મિત્ર કરવા. સાહેબ તમે જુઓ, ઓઠું તો જુઓ તો વચ્ચે પાછું આવ્યું. એટલે એણે એક મિત્ર કર્યો હતો, એ મિત્ર એવો બનાવ્યો કે એને બસ 24 કલાક સાથે જ રહે, સાથે રહું, સહના વહુતું, સહનો ભુનકતું, એ બધું બધું સાથે જ ચાલે, બહુ સારું. એક પર્વ મિત્ર કે વાર તહેવારે મળે, જન્માષ્ટમીએ મળે, રામનવમીએ મળે, શિવરાત્રિએ મળે, એને પર્વ મિત્ર કહ્યો છે. એ પર્વ મિત્ર અને એક મિત્ર એકાબીજાને ઓળખાણ નહીં પણ મળે ત્યારે હાથ ભીની થઈ જાય, કેમ છો બાપા, બસ બસ જય સિયારામ. નામ નથી જાણતા, ગામ નથી જાણતા, શું ધંધો કરે છે શું કાંઈ નહીં, પણ ખબર નહીં આતરે ગાંઠું જ્યારે મળે ત્યારે ખાલી જુહાર મિત્ર, એનું નામ શબ્દ ખાસ વાત જુહાર, ખાલી રામ રામ કરવાનો મિત્ર. હવે એમાં એવું થયું, રાજકુમારથી કંઈક ભૂલ થઈ, અને રાજા પ્રજાપાલ રાજાએ હુકમ કર્યો કે આવી ભૂલ કરી છે હું તને મૃત્યુદંડ આપું છું, નીકળી જા, જે દિવસે તું પકડાયો તે દિવસે તને માને તારો બાપ છું, તારું માથું કાપી નાખે. પ્રજાપાલક રાજા એનું કે ક્યાં હંતાવું રાજકુમાર. કે પછી એ ત્રણેય મિત્રો યાદ આવ્યા સાહેબ, કે પેલો નિત્ય મિત્ર છે એને ત્યાં જઈને સંતાઈ જાઓ તો બચી જાઓ, ઉપડ્યો નિત્ય મિત્ર. આવો આવો આવો, ચા પાણી પીધા, ચેવડાનો નાસ્તો કર્યો, બેઠા, આવો આવો, કેટલો સમય થયો, આપણે સાથે જ રહેતા હતા, હમણાંથી થોડુંક આગું પડી ગયું, બેસો બેસો. પછી આણે કીધું કેમ આવું થયું રાજ, કે મારાથી ભૂલ થઈ ગઈ ને મહારાજા સાહેબે દંડ દીધો છે મૃત્યુનો, કે જેવો જોયો એટલો પકડી લઈશ તને. ભાઈ
મારા સંતો કે અત્યારે ત્યાં એટલે કીધું સંબંધો બધા સાચા પણ તમે મારે ત્યાં રોકાવ એ તો નહીં બને કારણ કે મને મને ઉપાડી લેશે કે તમે મારા ગુનેગારને સાચવ્યું નિત્ય મિત્ર એને કાઢી મૂક્યો પછી બીજો મિત્ર પરમ મિત્ર વાર તહેવારે મળતા હતા ભીમ અગિયારસે હારે પત્તા રમતા હતા જન્માષ્ટમીએ જુગાર રમતા હતા એ બધા હારે હારે હાંજ પડે એટલે રાષ્ટ્રીય કાર્યક્રમ એ જે પર્વ મિત્રો હતા બધા એને પાસે ગયો આવો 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 કેમ છો જય સિયારામ રામ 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 જય સિયારામ આવો આવો ચા પાણી પીધા ચેવડો ખાધો આ ચેવડો મને કેમ આવે કાલે મેં ખાધો એટલે ગઈકાલ એટલે કાલે કે કંઈક સાંજના નાસ્તામાં કોઈ કે કોઈ ચેવડો આપ્યો હતો એટલે યાદ આવી તે કંઈક કથાઓ હતી હશે સાહેબ પરમ મિત્રએ કહ્યું કે એ બધું બરાબર પણ આપણે વાર તહેવારે ભણીએ પણ આ મોટો તહેવાર છે આમાં આ તો ઉજવાય એવો તહેવાર છે આમાં મને માર નાખે સાહેબ અને કાંઈ તમે નીકળી જાઓ છેવટે આને થયું પોલો મિત્ર જે છે જે ખાલી રામ રામનો સંબંધ છે અને સાહેબ એ મિત્રને પાસે જાય છે અરે મારા બાપ આવો આવો કે આવું થયું છે ઓલા મિત્રોએ તો ના પાડી દીધી છે પણ મારી પાછળ વોરંટ છે અને અરે કે ગમે તે તારા પહેલાં હું મરી જાઉં સાહેબ હા એટલે આપણે એકાબીજાને ઓળખતા નથી કે તમે કોણ છો હું કોણ છું તમને ખબર નથી પણ આતરે ગાંઠો આપણા હૃદયની બંધાણી છે પહેલો હું મરી જાઉં મારા ઘર સિવાય ક્યાંય જવા ન દઉં રાજાનું વોરંટ નીકળે તો પહેલો હું પકડાવ આપ ચિંતા ન કરો એને રાખ્યો વાર્તાનો સાર છે આપણો એક નિત્ય મિત્ર છે આ શરીર મોત આવશે ને ત્યારે ના પાડી દેશે નહીં હો ભાઈ હવે નહીં રહેવાનું નીકળી જાઓ હા એટલે તારી હારે નાસ્તો કર્યા તને ચેવડો ખવડાવ્યો તને ભજીયા ખવડાવ્યા તને ચાય પીવડાવી તને કથાના રસોડામાં જમાડ્યો આ બધું તો કે નહીં નહીં નિત્ય મિત્ર કરું કારણ કે શરીર જ અનિત્ય છે આત્મા જ નિત્ય છે એ નિત્યને ધક્કો મારી દેશે આપણી સાથે ઘણા પર્વ મિત્રો હોય છે પર્વ મિત્રો એટલે ઉત્સવ ઉત્સવ પ્રમાણે ઉત્સવમાં હળેમળે ઉત્સવ મનાવી લે પણ મૃત્યુનો મહોત્સવ આવે ત્યારે બધા જ પાછા પાછા પડે કોને મિત્ર બનાવવા એવો વિશ્વાસ રાખીને એવાને મિત્ર બનાવો કે કાંઈ ઓળખાણ ન હોય તો એ આપણી ઊંડીઓ સ્વીકારી લે સાહેબ કાગળ ગયો છે વંથલી ઘોડા ઉપર બેઠેલા છે ધમા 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 કરતા કરતા ઘોડા ઉપડ્યા છે રેવળ ચાલમાં અને પહોંચ્યા છે શેઠનું નામ બતાવ્યું છે આ શેઠની પેઢી છે વંથલી વાળાએ કીધું છે આવો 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 બાપા પૂછતા પૂછતા ગયા છે હુંડી લઈને આવ્યા છીએ શેઠે વિચાર્યું કે આવું કોઈ માણસને હું ઓળખતો નથી અને 100 ચાંદીના રૂપિયા આપવાના એ વખતમાં થોડી વાર ગમ ખાઈ ગયા પણ વિચારતા વિચારતા વિચાર્યું જેણે લખી હશે આ ચિઠ્ઠી એ કેટલો ભીષ્મમાં હશે અને એને મારા ઉપર કેટલો ભરોસો હશે 100 ચાંદીના સિક્કા કદાચ ન આવે તો કાંઈ નહીં પણ એનો ભરોસો ન તૂટે અને આવેલા યાત્રિકો એ છેતરાયા એવો ઇલ્ઝામ ઉલા ઉપર ન જાય સાહેબ કાંઈ પણ જોયા વગેરે એણે રોકડા ગણી દીધા સહી કરી દીધું નામ લખી લીધું એક વર્ષ વીતી ગયું વંથલીથી કોઈ ટપાલ ન મોકલી સરનામું તો હતું કે આપ કોણ યાત્રાળુ ન મોકલ્યા હતા મેં તમારી ઊંડી સ્વીકારી લીધેલી પત્ર ન લખ્યું પહેલો વેપારી જેણે લખી હતી એ વિચાર કરે કે શું થયું હશે મેં તો એમને લખી નાખ્યું પહેલાંના પૈસા મળ્યા છે મળ્યા હોય તો આપ્યા કે ન આપ્યા કેટલા આપ્યા મને કોઈ જવાબ નહીં અને સાહેબ એક વર્ષ પછી પાછા એ જ યાત્રાળુ જૂનાગઢની યાત્રાએ આવ્યા છે અને એમ થયું કે આ માણસે વંથલીથી અમારી ઊંડી સ્વીકાર એને મળવા ગયા
આવો બાપા આવો આવો, ત્યારે આની સ્થિતિ સારી થઈ ગઈ હતી વર્ષમાં, જેને ઊંડી લખી હતી, પધારો પધારો, બહુ સારું થયું. મારા મનમાં એક પ્રશ્ન હતો શું કે તે દિવસે મેં તમને ઊંડી લખી આપી, એ કોઈ વેપારી હતા ત્યાં? તો કે આ પેઢી હતી, ઊભા થઈ ગયા, તમારું નામ આંબળ્યું, તમારું એડ્રેસ હતું, અમને બેસાડ્યા, ચા પાણી કરાવ્યા, અને કાંઈ પૂછપરછ કર્યા વગર એને રૂપિયા ધરી દીધા. આસોડાની દાળ થઈ ગઈ સાહેબ. અત્યારે કાંઈ તમારે, ના ના, આ વખતે તો બધું બરાબર છે, એ તો તમે જાઓ ગિરનાર અને હું જાઉં છું વંથળી. ઉકળ્યો સાહેબ, સગવડ થઈ ચૂકી હતી, હવા હો ચાંદીના સિક્કા નાખ્યા પોતાની જોડીમાં અને વાહળી બાંધી દીધી કટી ભાગ ઉપર અને ઉપડ્યો છે. આવ્યો, સરનામું તો હતું, શેઠ એકબીજા કોઈ ઓળખે નહીં. આવો આવો, ક્યાંથી ક્યાંથી પૂછો, ક્યાંથી પૂછો, ક્યાંથી આવો છો? બાપજી આ તમારા મારી ઊંડી સ્વીકારી હતી ને, આ ગણી લો. ઓ, એક વર્ષ પહેલા આપે ચિઠ્ઠી લખી? તો કે આ મેં લખી હતી. પણ શેઠજી એક વસ્તુ બતાવો કે તમે ઓળખતા નહોતા અને મેં ખાલી એમને વિશ્વાસ રાખીને મૂક્યો અને તમે આ સ્વીકારી લીધી. ગિરનારની છાયામાં રહું છું ને, આ દાતાર હોય કે દત્ત હોય બધાની ઊંડીઓ સ્વીકારે છે, અને એ તો દેવતા છે, પણ એનો એક નાગરો જો ઊંડી લખે ને ચતુર્ભુજ દ્વારકાથી સ્વીકારતો હોય તો આટલું આપણે ન કરીએ? મેં સ્વીકાર. પણ બાપજી આ રૂપિયા ગણી ગણવા ખાતર ગણ્યા હો અને 125 નીકળ્યા. પહેલી વસ્તુ તો એ છે વડીલ, આપણે ઓળખતા નથી એકબીજાને, પણ 100 નથી લેવા ને 125 તો લેવાય જ નહીં, નથી લેવા. બહુ આગ્રહ કર્યો, પગે લાગે, મારી આબરૂ રાખી તમે બાપ, કે નહીં મારાથી ન લેવા. મને એમ થયું કે કેટલું ભીંસ હશે ને કેવો ભરોસો હશે, મેં ભરોસાના નામે આ ઊંડી સ્વીકારી છે. બે જણા વાદે ચડ્યા, ગામ ભેગું થયું, અને ભરોસા અને ભીંસ હોય ને એમાં ભીડ કોઈ દી ઉકેલ ન લાવી શકે, એ વ્યક્તિગત હોય છે. ભીંસ પણ વ્યક્તિગત હોય અને ભરોસો પણ વ્યક્તિગત હોય, એમાં ભીડ ભેગી કરવાથી કોઈ, એ તો વીખી નાખે, ભીડ તો વીખી નાખે બધું. ના, આવું કરાય નહીં, નામ કરવા જઈએ તો આમ જ થાય. ઓહો, શિખામણા, ગામ ભેગું થયું, સજ્જન માણસો 2-5 જણા ઉભા રહ્યા કે આનું નિરાકરણ. પેલો કહે કે નહીં, તમારે લેવા જ પડે, પેલો કે હું લઉં નહીં. આજ મારી પેઢી ધન્ય થઈ ગઈ, આજ હું ધન્ય થઈ ગયો. મને તો હોણો નથી આવ્યું કે મેં 100 રૂપિયા કોઈને આપ્યા હતા ચાંદીના, એક વર્ષ થઈ ગયું. અને પછી એમ નિર્ણય થયો છે, 2 જણાએ જતું કર્યું અને એ 125 એ વખતના ચાંદીના સિક્કા 2 જણાએ વચ્ચે મૂક્યા અને ગામમાં મંદિર બન્યું. એમાં તે મંદિર એક ધર્મ. તો મારી ઊંડી સ્વીકારો રથ મારું ગોપીચંદ અને કંઠે તુલસીની ગરથ મારું ગોપીચંદન વળી તુલસી હે મનોહાર સાચું નાણું મારે શામળો મારી દોલત પધારી
આત્મા જાંજને પકડે મારી હુંડી ધર્મની ચિંતા ચતુર્ભુજ ટાળશે અને અર્થની ચિંતા એ ચતુર્ભુજ ટાળે. કાંઈ ઘરમાં ન હોય અને વરા પૂરા થઈ જાય સાહેબ, કાંઈ ઘરમાં ન હોય. નરસિંહ મહેતાના તો આ આપણા આપણા ઇતિહાસના પરચાઓ છે સાહેબ. આવું થાય છે જો વિશ્વાસ રોજ વધે તો આજ્ઞા રુચિ હોય તો પ્રકૃતિ રુચિ હોય તો એ જેટલી રુચિઓ મેં આપને સમને ઓગળી જવાની રુચિ હોય તો આ બધી રુચિઓ કેળવાય તો રોજ વિશ્વાસ વધે ને વિશ્વાસ વધે પછી વિશ્વાસ જ વિશ્વનાથ છે. બસ જ્યાં વિશ્વાસ આપણામાં જાગે એટલે સમજવાનો કે વિશ્વનાથનું આખું મંદિર કાશીનું આપણી આરે ફરે. ભવાની શંકર વંદે શ્રદ્ધા વિશ્વાસ અર્થની ચિંતા હરી વટાવે, કામની ચિંતા સંસારના ભોગ્ય પદાર્થો સાધનો પ્રાપ્ત કરવા માટે મારે તમારે કર્મ કરવું પડે, કામની ચિંતા એ અર્થમાં પણ એ જો એનો આશ્રય કરીશું ચતુર્ભુજનો એક જ આધાર એક જ, પછી ઘડીક અહીંયા ઘડીક અહીંયા તો ન થાય. પાંચ પાંચ ફૂટના બધા કૂવા ગોતી આખા ખેતરમાં ખોદીએ તો ક્યાંય પાણીનો 6 ફૂટનું એક ખેતી નાખો એટલે ટ્યુબવેલ આખું થઈ જાય. એમાં આપણે ક્યારેક આનો આધાર ક્યારેક આનો આધાર ક્યારેક. નરસિંહ મહેતાએ બહુ જ મહત્વની, મારે એક જ તમારો આધાર, મારે કોઈનો આધાર નથી. મોટો ભાઈ હતો વંશીધર મહેતો, સંપદાવાન હતો જુનાગઢમાં, એના સગા મોટા ભાઈ મહેતાના, એની પાસે જઈને કરગરાટ કર્યો હોત તો કહી શકત કે યાત્રાળુ આવ્યા છે આમ છે, પણ નહીં. ભાઈની હું સેવા કરું, ભાઈનું કયું માનું, પણ મારો આધાર તો દ્વારકાથી છે, મારો ચતુર્ભુજ હરિ. ધર્મની ચિંતા ટાળશે ચતુર્ભુજ, અર્થની ચિંતા અને આપણા સાંસારિક જરૂરતોની ચિંતા પણ અને મોક્ષ સુધીની ચિંતા મારો ચતુર્ભુજ આપણી ટાળશે, આપણને ઉદ્વેગથી મુક્ત કરશે. એવું ચતુર્ભુજ રૂપ સુતીક્ષ્ણના હૃદયમાં પ્રગટાયું છે સાહેબ. પ્રગટે
આજ શિવ વિવાહનું મેં કીધું તું, પણ ચતુર્ભુજે મને રોકી દીધો એટલા માટે. એ કાલે ગાશું, હજી તો કેટલા દિવસો, જ્યારે આખી જિંદગી પડી છે સાહેબ, હજી તો કેટલી જિંદગી પડી છે સાહેબ, એમાં આજે જ બધું કરવું, ટેમ ટુ ટેમ કરવું, એવું કંઈ થોડું છે તે. તો બાપ આજની કથાને વિરામ આપું, એના પહેલાં બે મિનિટ ધૂન ચકાવો, પછી આપણે છેલ્લી કીર્તન કરશું, પણ બે મિનિટ ભાવથી બાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય, ગાઈએ સબ ગાવા. ચૈતન્ય મહાપ્રભુને ગદાધરજીએ એક પ્રશ્ન પૂછ્યો, ચૈતન્ય ચરિતામૃત ના બિલક બિલક પ્રસંગ, જે સમૂહમાં કીર્તન કરતા હાથ ઊંચા કરીને ચૈતન્ય મહાપ્રભુ એને પ્રશ્ન પૂછ્યો કે આ સમૂહમાં સંકીર્તન કરવાથી શું થાય? પરમાત્મા તો આપણા મૌનને પણ સાંભળે છે, પણ આ બૂમો પાડી પાડીને હાથ ઊંચા કરીને ઉર્ધ્વ બાહુ થઈને કીર્તન કરવાની શું જરૂર? ચૈતન્યનો જે જવાબ છે કે બીજું કંઈ થતું હોય કે ન થતું હોય, પણ એક સાથે સમૂહમાં લોકો હરિનામ સંકીર્તન કરે ત્યારે પૃથ્વી પ્રસન્ન, આ ચૈતન્ય મહાપ્રભુના પૃથ્વી પ્રસન્ન થાય છે. ત્યારે આટલા માણસો સમૂહમાં સંકીર્તન કરે તો આ ધરા પ્રસન્ન થાય છે કે મેં આને ધારણ કર્યા, એ લેખે લાગ્યું, મેં આ લોકોને ધારણ કર્યા, એ લેખે. આ ચૈતન્યનો જવાબ. બીજું, આજુબાજુના પંથકનું જળ પ્રસન્ન થઈ જાય, જળ તત્વ પ્રસન્ન થાય. હું તો વિનંતી કરું વિજ્ઞાનને કે આનું સંશોધન થવું જોઈએ. નવ દિવસ જ્યાં કથા થાય અને હજારો માણસ સંકીર્તન કરે, એ ભૂમિના જળની તપાસ વૈજ્ઞાનિક રીતે કરે સાહેબ, એમાં પરિણામ આપણી નસોના કેમિકલ્સ તો ફરે જ છે, એ તો વિજ્ઞાન ટેસ્ટમાં પણ પુરવાર થયું છે. તમે કીર્તન કરો ને પછી બ્લડ તમે તપાસાવો, ફેર પડી જશે સાહેબ, જળ તત્વ ઉપર એની અસર થાય, આકાશ તત્વ ઉપર એની અસર થાય, શબ્દ પહોંચે આકાશમાં એની અસર થાય, અગ્નિ તત્વ ઉપર એની અસર થાય સાહેબ, પૃથ્વી તત્વ, વાયુ, આખું પ્રદૂષણ. પછી આટલા લોકો, હજારો લોકો હરિનામ સંકીર્તન કરે ત્યારે શું ન થાય? માટે બે મિનિટ શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય હરિ બોલ, શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ.
मालिन में राधे राधे नंद गांव में राधे राधे बरसाने में राधे राधे बरसाने में राधे राधे बरसाने में राधे राधे निम ग्राम में राधे राधे निम ग्राम में राधे राधे निम ग्राम में राधे राधे रमण रेत में राधे राधे रमण रेत में राधे राधे रमण रेत में राधे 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 Hare Rama Rama Rama
Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Pavan Tanay Sankar દિવસે રામકથા માનસ ચતુર્ભુજ ત્રીજા દિવસની રામકથા અહીં વિરામ લે છે. આપ સૌને વ્યાસપીઠથી મારા પ્રણામ. જય સિયારામ. કાલે સવારે 10 વાગે ફરી ભગવત સંવાદ. ભાવથી બોલો. રામચંદ્ર ભગવાન પ્રિય કૃષ્ણ ભગવાન પ્રિય સદગુરુ ભગવાન પ્રિય નમઃ પાર્વતી પતયે મનમાં પરમાત્મા શિષ્યા મન કહે છે.
गंगा पुनि कृप वचन राज रत भंगा पुर बाजिन कर विराजा जय श्री राम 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 जय से भर भई जान सुनत पति गोविंद समझाए भगवत पुराण भरत रामपुर पति सुन कर की प्रभु वर भक्ति में नियत कहि विराज बन गए देह सही सर पर नहीं करती कई दंडक बन पावन ताई गीत में प्री पूजे गाय गुरु पंचपटी कृत बाजा Yeah.
राम बे त्रण महत्वनी सूचना अने माहिती छे। प्रत्येक दिवसे संत सभा धर्म सभानुं आयोजन थाय छे। आजे पण सांजे 4 થી 6 दरम्यान संत सभा धर्म सभा रहेशे। रोज रात्रे संतवाणीनो कार्यक्रम 10 તારીખ सुधी चालशे। रात्रे 9 થી आ कार्यक्रम शुरू थशे। रस धरावता सब कोई एमा उपस्थित रहेशे। संत सभा धर्म सभा कथा मंडपनी अंदर ज योजाशे। अहीं निंबार्क संप्रदाय विषयनुं एक प्रदर्शन योजू छे, ए सब कोई जोवे एवी विनंती। अने बाजूमां रक्तदान शिबिरनुं पण बधा ज दिवसों माटे आयोजन कर्युं छे। युवान भाई बहनों अने मानव सेवानु काम करता रक्तदाता भाई बहनों त्या जाइने पोतानु रक्तनु दान करे एवी विनंती। अने छेल्ले सौराष्ट्र निंबार्क धाम मोटा मंदिर तरफ थी सौ ने हार्दिक निमंत्रण छे। मोटा मंदिरनो सौ प्रसाद लईने जशो। जय सियाराम। हरि ओम आनो भद्रा क्रतवो यन्तु विश्वतो दब्धासो अपरितास उद्विद देवानो यत सदमिद मृदे असन्न प्रायो रक्षितारो दिवे दिवे देवानां भद्रा सुमति रुजुयता देवानां रातिरविनो निवर्तताम् देवानां सत्यमुपसेदिमा वयम् देवान् आयु प्रतिरन्तु जीवसे तान् पूर्वया निविदा भूमहे वयम् खगम् मित्रमदितिम् दक्षमश्रितम् अर्यमणं वरुणं सोममश्विना सरस्वती न शुभकामयस्करत तन्नो वातो मयोपुवातु भेषजं तन्माता पृथिवी तत्पिता तद्ग्रावाण सोमसुतो मयोपुवस्तदस्विना शृणुतं दिष्णायुवं तमीशानं जगतस्तस्तुषस्पतिं धियं जिन्वमवसे भूमहे वयं भूषानूयता वेद साम सद्हृदे रक्षिता पायुरदद्ध स्वस्तये स्वस्ति न इन्द्रो वृतस्रवा स्वस्ति न पूषा विश्ववेदा स्वस्ति नस्ताक्षो अरिष्टनेमि स्वस्ति नो बृहस्पति ददातु वृषदस्वा मरुत वृष्णीमातर शुभं यावानो विदधे सुजग्मय अग्निजिह्वा मनवः सूरचक्षसो विश्वे नो देवा अवसागमन्यः भद्रं कर्णे विश्रूयाम देवा भद्रं पश्येमाक्षभिर्यजत्रा स्थिरैरङ्गे स्तुष्ट्वांसस्तनूभिर्यशेम देवहितं यदायु शतमिन्नु शरदो मन्ति देवा यत्रा नश्चक्रा जरसन्तनूनां पुत्रासो यत्र वितनो भवन्ति मानो मध्यारीरिषदायुर्गन्तो यो शान्तिरन्तरिक्षं शान्ति पृथिवी शान्ति प्रापश्शान्ति
रोषदय शांति वनस्पतय शांति विश्वे देवा शांति ब्रह्म शांति सर्वं शांति शांतिरेव शांति सामा शांतिरेति देवारेव देवायज्ञे देवाइन्द्र देवाहि भूषण देवाहि देव पूर्णमद पूर्णमिदं पूर्णात् पूर्णमुदस्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ।